तो श्री राधा गोविंदा की जय। श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्ण माता जी, हरे कृष्ण, दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्णा। तो આજે આપણે ભેગા થઈ ગયા છે બધા પહેલા દિવસે 18 દિવસની આપણે યાત્રામાં જઈ રહ્યા છે। આજે જ્ઞાન યજ્ઞમાં જોડાઈ ગયા છે। તો જોઈએ આજે આપણે સૌ પહેલા 18 દિવસમાં આજે ફર્સ્ટ દિવસ છે, થોડુંક ઓરિએન્ટેશન આપણે લઈશું કે શું છે આ કોર્સ, ક્યાંથી ચાલે છે અને આપણે બધા જ અત્યારે જે લોકો નવા પાર્ટિસિપન્ટ્સ છે ખાસ અને જૂના પણ છે, ઘણી બધી વાર બધાએ 2 વાર 3 વાર 4 વાર 5 વાર અહીંયા ગાડી જોડાઈ ગયા છે અને પણ કૃષ્ણની કૃપા વગર નહીં થાય અને આપણા ઘણા બધા આગળના સત્કર્મો હશે। સત્કર્મો જ્યારે ભેગા થયા ત્યારે આપણને ખાલી કૃષ્ણ વિશેનું જ્ઞાન લેવાની ઈચ્છા થાય અને એ ઈચ્છાથી આપણે અહીંયા ગાડી આ એક પ્લેટફોર્મ પર મળ્યા છીએ અને એ પ્લેટફોર્મ પર આપણે આગળ જ્યારે જઈએ છીએ તો આપણે જે આગળના જે સારા ઘણા બધા આપણે જન્મો છે એના અંદર સારા કર્મો કર્યા હશે ત્યારે આપણે અહીંયા ગાડી એક પ્લેટફોર્મ ઉપર ભેગા થયા છે અને કૃષ્ણ વિશે જાણવાની આપણે અહીંયા શરૂઆત કરીશું। તો પહેલા આપણે જોઈએ તો અભ્યાસક્રમનો પરિચય શું છે। તો આ જે અભ્યાસક્રમ છે 18 દિવસમાં ગીતા શીખો અને તો જ્યારે કોવિડમાં જ્યારે બધા જ મંદિરો બંધ થઈ ગયા હતા અને ક્યાંય કોઈ ટેમ્પલ પર જતા નતા અને એ વખતે અત્યારે આપણા જે નામાનિષ્ઠ દાસ પ્રભુજી છે આવશે આગળ શ્રી રાધા ગોવિંદા મંદિરના પ્રેસિડેન્ટ એમને ઓનલાઈન ગીતા કોર્સ ચાલુ કર્યો હતો અને એ પ્રભુપાદના જે સિદ્ધાંતો ઉપર નિર્ભર કરે છે। 18 દિવસમાં ગીતા શીખો શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી। તો ક્યાં આવેલું છે? તો એ આવેલું છે કોકોનટ ગાર્ડન રોડ ટોલ गेट कादरी મેંગલોર કર્ણાટકમાં સ્થિત છે। મંદિરના પ્રમુખ છે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ પ્રભુજી કે જેઓ બીટેક કર્યું છે આઈઆઈટી કાનપુરમાં અને ખૂબ મોટી બી કંપનીમાં કરોડોના પેકેજમાં જોબ કરતા હતા। એના પછી એમને આ કામ લીધું છે। 18 દિવસના કોર્સમાં આપણે શું કરીશું? તો રોજ 1 કલાકનો વર્ગ હશે, એક દિવસ એક પ્રકરણ, દરેક પ્રકરણના મુખ્ય પાસાઓ આપણે એવું નથી કે ડિટેલમાં દરેક એક શ્લોક આપણે જોઈએ કારણ કે એક શ્લોક માટે આપણે જોઈશું લેવલ 2 આના પછી આવશે બરાબર અને લેવલ 1 ના અંદર એના અંદર મુખ્ય મેઇન મુદ્દાઓ શું છે દરેક પ્રકરણના એ આપણે અહીંયા ગાડી જાણવાનો પ્રયાસ કરીશું। વર્ગ પછી સવાલોના જવાબો હશે। તમને કોઈ પણ પ્રશ્ન હોય કંઈ પણ હોય તો એ તમારે છેલ્લે આપણું જ્યારે 1 કલાકનો વર્ગ પૂરો થશે એના પછી પ્રશ્નોત્તરી માટેનું અલગથી સેશન હશે, એમાં આપણે પૂછી શકીશું। પછી લર્ન ડેશ પ્લેટફોર્મ પર દૈનિક ક્વિઝ આપવાની રહેશે। તો અહીંયાથી તમને ગ્રુપના અંદર તમે જોડાઈ ગયા હશો તો એ ગ્રુપના અંદર એક તમને લિંક આપવામાં આવશે કે જેના ઉપર તમે રજીસ્ટર કરવાનું છે અને રજીસ્ટ્રેશન કર્યા પછી રોજ અહીંયાથી આપણે એક ચેપ્ટર પૂરું થાય કે 10 પ્રશ્નો હશે એ ઓપ્શન જ હશે અને તમારે ક્વિઝ આપવાની છે। ક્વિઝ આપ્યા પછી તમને જ્યારે 18 દિવસનો કોર્સ પૂરો કરશો ત્યારે એક સર્ટિફિકેટ મળશે
કે અહીંયાથી તમે કોર્સ પૂરો કર્યો છે સક્સેસફુલી, અને એના પછી એ સર્ટિફિકેટ હશે તો લેવલ 2 માં આપણે એડમિશન મેળવી શકીએ છીએ. તો હવે આપણે આ કોર્સ કરીએ છીએ તો એના માટે આપણે જોઈએ ને કોલેજમાં સ્કૂલમાં પણ ક્યાંય પણ કંઈક કશું ભણવા જઈએ કે કંઈક જાણવા જઈએ તો એના માટે બુક્સ હોય અને સિલેબસ હોય. તો આ ક્યાંથી આવે છે? આનું સિલેબસ શું છે? તો આપણી પાસે છે ભગવદ્ ગીતા. બરાબર, આ છે ભગવદ્ ગીતા યથારૂપ. જોવાય છે? તો આ પ્રભુપાદની ભગવદ્ ગીતા છે. જે લોકો પાસે નથી એ લોકો ઓનલાઈન મંગાવી શકે છે. અને અહીંયા એક આ ફ્રી ઈ બુક છે જે હિન્દી અને ઇંગ્લિશમાં અવેલેબલ છે. ગુજરાતી લેંગ્વેજમાં હજી અવેલેબલ નથી ઓનલાઈન. અને જેને મંગાવી હોય તે આપણી આ લિંક છે, આપણે આ જે ટેમ્પલની છે ત્યાંથી આપણે પુસ્તક ખરીદી શકીએ છીએ. આના અંદરથી જ આપણે 18 દિવસમાં આગળ બધું સમજવાના છીએ. તો અમુક આપણે અત્યારે વોટ્સઅપમાં ઘણા બધા આપણે જોડાઈ ગયા હોઈશું, રોજ ત્યાં લિંક આવશે. તો વોટ્સઅપના થોડાક નિયમો છે. આમ તો બધા જ નિયમો તો કેવું છે કે આ બધા જ સારા એવા જ વ્યક્તિઓ છે, પણ પાસ્ટમાં ક્યારેક ક્યાંક એવું થયું હશે એના લીધે જ નિયમો બનાવવામાં આવે છે કે કોઈકની ગોપનીયતા, બરાબર, પ્રાઇવસીની આપણે શું કરવાનું છે? રિસ્પેક્ટ કરવાનું છે. કોઈને વણગમતો મેસેજ કોઈને કરવાનો નથી, બરાબર. સ્વયંસેવકો, પ્રબંધકો, પ્રશિક્ષકો અને આ ગ્રુપમાં તમે જેની સાથે સંપર્ક કરો છો તે દરેક માટે આદર રાખો. ગ્રુપના બીજા સભ્યોને અંગત અવાંછિત મેસેજ મોકલવાની પજવણી તરીકે ગણવામાં આવશે, અને જો આવું કરતા જાણ થશે તો તેમને ગ્રુપમાં બ્લોક કરવામાં આવશે અને જરૂર પડે યોગ્ય પગલાં પણ લેવામાં આવશે. આજ સુધી આવું થયું નથી, પણ હવે આપણે કરીશું પણ. ઓકે, અને કઈ પણ પ્રશ્ન હોય તો આપણા અંદર કોઈ હોસ્ટ છે અને એડમિન છે, તમે ટીચર છે, તમે એમનો પણ સંપર્ક કરી શકો છો. ટીચર અને એડમિન નો પરિચય. તો હું છું, મારું નામ છે ડોક્ટર કિંજલ. હું જ આપણે 18 દિવસમાં આપણે સાથે મળી અને ભગવદ્ ગીતા સમજવાનો પ્રયાસ કરી છું. અને હું 37મી બેચ ઇસ્કોન બેંગલુરુની જ તમારી જેમ જ હું લેવલ 1 ના અંદર 37મી બેચમાં આવી હતી. અને અત્યારે હું આ વસ્તુ અત્યારે ભક્તિશાસ્ત્રી જે લેવલ 5 જે હોય છે અત્યારે એમાં હું અભ્યાસ કરી રહી છું. એડમિન ના અંદર આપણા એડમિન છે આરતી ભોલ માતાજી. યસ, આરતી માતાજી. અને સુરક્ષા માતાજી પણ છે. યસ, આરતી માતાજી. હરે કૃષ્ણ માતાજી. મારું નામ આરતી બોય છે. હું છેલ્લા 2 વર્ષથી કોર્સમાં જોડાઈ છું. અને તમને કોઈ પણ જરૂર હોય, કોઈ પણ ક્વેરી હોય, મને મેસેજ કરી શકો છો. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, સુરક્ષા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હું કો-હોસ્ટ અને એડમિનની સેવા આપું છું. હું પણ 2 વર્ષથી જોડાયેલી છું ઇસ્કોન ટેમ્પલ સાથે. અને કોઈ બી પ્રોબ્લેમ, ક્વિઝ લખતો કે કોઈ બી પ્રોબ્લેમ આવે તો તમે મારો સંપર્ક કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. હવે આપણી વચ્ચે ઘણા બધા જૂના પાર્ટિસિપન્ટ્સ પણ છે કે જે લોકોએ આ ભગવદ્ ગીતાનો કોર્સ 1 વાર નહીં, 2 વાર નહીં, ઘણી બધી વાર આગળ કરી ચુક્યા છે અને અત્યારે પણ આપણી સાથે આજે પણ જોડાઈ ગયા છે. તો જૂના પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈને કંઈ કહેવું હોય તો. યસ, કોઈ પણ. કેટલા બધા છે આપણી સાથે? યસ, જિજ્ઞાશ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બીજા બધા ડિવોટીઝને. હરે કૃષ્ણ. હું બધાને ખાલી એ જ કહું છું કે તમે રેગ્યુલર અટેન્ડન્સ રાખજો. તમે 18 દિવસમાં લેવલ 1 કમ્પ્લીટ કરીને લેવલ 2 માં જેમ જશો તેમ તમારી જાણવાની ઈચ્છા વધારે થશે. તમને બધા જેટલી વાર સમજશો એટલી વાર વધારે જાણવાનું મન થશે. હું પોતે ઇસ્કોન બેંગલુરુથી છેલ્લા 3 વર્ષથી જોડાયેલી છું. હું પણ તમારી જેમ જ હિન્દીમાં ભક્તિ વિક્ષાનો લેવલ 4 નો કરી રહી છું અત્યારે. તો ગુડ લક ટુ એવરીબડી. અને હરે કૃષ્ણ. કાનાજી તમને બધાને ચૂઝ કરીને અહીંયા આગળ બોલાવ્યા છે. તમને બધાને કાનાજીએ જ એ પ્રોત્સાહન આપ્યું છે કે અહીંયા આગળ જોડાવ તમે. તો તમે જોડાયેલા રહેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. બીજા કોઈ? આપણે 2 પાર્ટિસિપન્ટ્સ લઈશું. બીજા કોઈને આપણો એક્સપિરિયન્સ શેર કરવો હોય તો, કે આપણે આ 1 વાર આગળ કરી દીધા છે તો અત્યારે. યસ, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ સર્વ વૈષ્ણવને દંડવત પ્રણામ. ભગવદ્ ગીતા મેં ક્લાસ જેટલા જોઈન કર્યા છે, લગભગ 4 દિવસના 4 ક્લાસ, સવારના 6, 8, સાંજનો 4 ને રાતના 8 નો. પણ દરેકના જેટલી વાર ભગવદ્ ગીતાના ક્લાસ અટેન્ડ કર્યા, દરેક વખતે મને નવું જાણવા મળ્યું છે. અને દરેક જે ક્લાસના હતા મેન, એમને અલગ અલગ રીતે સમજાવ્યું છે અને અલગ અલગ રીતે જાણવા મળ્યું છે. અમને એટલું કહીશ કે દરેક ભગવદ્ ગીતા જેટલી વાર સાંભળી ને અલગ જ અંદાજમાં સાંભળવા મળી છે. જેટલી વાર સાંભળશો એટલી વાર તમને અલગ જ સાંભળવા મળશે, અને એ સાંભળવાથી અલગ અનેરો આનંદ જ હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ માતાજી. તો આપણે ઝૂમ ક્લાસમાં છીએ, હરરોજ આપણા અહીંયા આગળ જ ક્લાસ થશે. તો એના થોડાક નિયમો છે. તો કેવી રીતે, તો વિડીયો ઓન રાખવાનો છે. તો વિડીયો ઓન રાખીએ આપણે તો કેવી મુદ્રામાં આપણે બેસવાનું છે, આવી રીતે સુતા સુતા, જમવાનું બનાવતા બનાવતા, હા, એવી રીતે નથી, વ્યવસ્થિત આવી રીતે, કારણ કે આપણે કોન્સન્ટ્રેશન સાથે આપણે આ બધી વસ્તુને ગ્રહણ કરવાનું છે, હા ને. તો આપણે થોડુંક વ્યવસ્થિત બેસી, અને જો એવી પરિસ્થિતિ ના હોય તો આપણે વિડીયો ઓફ રાખી શકીએ છીએ. પ્રશ્નો અને મદદ માટે જવાબ, બરાબર. તો આપણને ક્યારેક વચ્ચે ક્લાસમાં કોઈ પણ પ્રશ્ન થાય તો એના માટે આપણે ડિજિટલ હેન્ડ રેઝ તમારે કરવાનો છે, અથવા તો ઝૂમ ચેટમાં તમારે લખી દેવાનું છે. વોટ્સઅપ ગ્રુપના શિક્ષક અને એડમિનને મેસેજ અથવા તો કોલ કરો, ત્યાં પણ તમારો કોઈ પ્રશ્ન સોલ્વ ના થાય તો ગ્રુપના અંદર જે કોઈ પણ એડમિન કો હોસ્ટ કોઈ પણ છે, તમે એનો ક્યારેય પણ સંપર્ક કરી શકો છો, એને મેસેજ કોલ કંઈ પણ કરી શકો છો. આનાથી પણ કંઈ જ ના થાય તો સ્વયંસેવક ચેટ સપોર્ટનો સંપર્ક કરો, રોજ સવારે 6 થી રાતના 12 વાગ્યા સુધી. અત્યારે આપણને જે જોવાય છે તે અહીંયા ગાડી તમે જઈ શકો છો. એ ત્યાંથી પણ ના થાય તો આપણું વેબસાઇટ ફોરમ છે, ત્યાંનો કોન્ટેક્ટ કરી શકો. ત્યાં પણ કંઈ જ ના થાય તો આ namadasgmail.com પર પણ તમે કરી શકો છો. પણ મોસ્ટ ઓફ પ્રોબ્લેમ્સ જે છે અહીંયા પહેલા અને બીજા જે સ્ટેપ છે ત્યાં આગળ તમારા ક્લિયર થઈ જશે. ડોનેશન અને સ્પામની ચેતવણી, તો આ જે ક્લાસ છે, આપણા ભગવદ્ ગીતાનો કોર્સ છે, અત્યારે વર્લ્ડ વાઇડ છે, અને સૌથી વધારામાં વધારે ચાલતો ઇસ્કોન મેંગલુરુનો કોર્સ છે, જે ફ્રીમાં ચાલે છે. દરેક અલગ અલગ 12 લેંગ્વેજીસમાં ચાલે છે. અત્યાર સુધી 10 લાખ લોકો આમાં રજીસ્ટ્રેશન કરી ચુક્યા છે અને પોતાની લાઈફ ચેન્જ કરી ચુક્યા છે, હા ને. તો હવે આટલી બધી વસ્તુ, મતલબ આટલા બધા લોકો આને જાણતા હોય તો ઘણા બધા લોકો એવા હોય કે બીજા અલગથી તમને કોઈ મેસેજ કરે કે ભલો અમે લોકો ઇસ્કોન મેંગલુરુથી છે અને તમને ડોનેશન માટે અમે કહીએ છીએ, તમને ડોનેટ કરો, હે ને. તો એવું ક્યાંય પણ તમારે જોવાનું નથી. એવો કોઈ મેસેજ કોઈ તમને આવે પર્સનલ, તો તમે કોઈ પણ એડમિન કે ટીચરનો કે કોહોસ્ટનો તમે સંપર્ક કરી શકો છો. આપણી જે ઓફિશિયલ ડોનેશન લિંક છે, આપણો જે કોર્સ છે ટોટલ ફ્રી છે, આમાં 1 રૂપિયો પણ કોઈએ આપવાનો નથી. પણ ક્યારેક એવું થાય તો, બરાબર, અહીંયાથી જ્યારે આપણે કહીએ કે ડોનેશન, ઘણી આગળ આપણે જોઈશું શું છે ડોનેશન, કોને કરવું, કેવી રીતે કરવું, એ બધું પણ આવશે આગળ. એ માટે આપણી ઓફિશિયલ જે અહીંયા લિંક છે એના ઉપર જ તમારે કરવાનું છે. અને એના માટે તમને કોઈ પણ એડમિન કે કોઈ ટીચર તમને પર્સનલ કોઈ જ મેસેજ કરશે નહીં કે તમે અમને ડોનેટ કરો. એના માટે અહીંયાથી તમે કહેશો તો તમને પર્સનલ મેસેજ મોકલવામાં આવશે, એના વગર બીજા કોઈ જ મોકલવામાં નહીં આવે. તો આજે સ્પામ જે છે, છેતરપિંડીથી આપણે થોડું સાવધાન રહેવાનું છે. આપણી ઓફિશિયલ વેબસાઇટ છે, યુટ્યુબ ચેનલ છે, ફેસબુક પેજની ટુ, બરાબર. તો આ આપણું છે જે યુટ્યુબ ચેનલ છે, અને અત્યારે પણ આપણો ક્લાસ જે છે ત્યાં આગળ ઓનલાઈન થાય છે. ઘણી બધી લેંગ્વેજીસના અંદર, અલગ અલગ ટાઈમ ઝોનના અંદર એ બધા જ ક્લાસીસ આ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઓનલાઈન થાય છે. સવારે મંગળા આરતી સવારે 4 વાગ્યાથી ચાલુ થઈ જાય છે સેશન, અને તમે ક્યારેક પણ ત્યાં આગળ જોડાઈ શકો છો, અને યુટ્યુબ ચેનલને તમારે જોઈન કરી લેવાનું છે. ફેસબુક પેજ છે, એના ઉપર પણ જઈ શકો છો, અને ડેલી ક્વિઝ પણ આપવાની છે. હવે આટલા ક્લાસ છે, અલગ અલગ ઘણી બધી વાર એવું થતું હોય કે અમુક તહેવાર હોય, અને તો એ વખતે ઘણા બધા મેસેજીસ આવતા હોય, તો ડાયરેક્ટ આપણા આ જે પેજીસ છે એના ઉપર આવે છે, તો તમે ત્યાંથી પણ એ બધી વસ્તુને મેળવી શકો છો. તો ડેલી ક્વિઝ છે, તો ક્વિઝના અંદર રજીસ્ટ્રેશન કરવાનું છે, બરાબર. રજીસ્ટ્રેશન કરીને 18 દિવસના ક્વિઝ આપવાના છે. તમારે બહુ જ ઈઝી છે, શાંતિથી એકદમ ઈઝીલી આપી શકશે. હવે 18 દિવસ માટે આપણે જે મળી તો ગયા છે, અને તો સંકલ્પ લેવાનો છે કે ચલો આપણે રજીસ્ટ્રેશન તો કરી દીધું ને લાસ્ટ ટાઈમ. મતલબ અત્યારે કેટલા બધા ટાઈમથી એવું થાય કે રજીસ્ટ્રેશન આપણે કરીએ ને તો કેવું હોય કે રજીસ્ટ્રેશન કરતી વખતે ગ્રુપના અંદર જોઈએ ને તો 108, 200, 250 એટલા લોકો હોય. ક્લાસમાં આવે કેટલા? 30, 40, હા ને, એટલા. અને છેલ્લે સુધી કેટલા થઈ જાય? 20, 25.
તો આપણે શું કરવાનું છે? સંકલ્પ લેવાનો છે. 18 દિવસ માટે સંકલ્પ લેવાનો છે. તો અહીંયાથી હું બોલીશ અને એના પાછળ આપણા કોઈ પણ જે કોહોસ્ટ છે એ તમે દોહરાવજો. આરતી માતાજી તમે દોહરાવજો પાછળ, ઠીક છે? હરે કૃષ્ણ માતાજી. બીજા બધાએ પણ બોલવાનું છે, પણ તમારું માઇક મ્યુટ રાખીને બોલવાનું છે. હા, કારણ કે સંકલ્પ લેવાનો છે, આપણે બધાએ લેવાનો છે સાથે. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. વર્ગોમાં નિયમિત વર્ગોમાં છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા હું શ્રી રાધા ગોવિંદના અને શ્રી પ્રભુપાદના અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ 3 વાર બોલવાનું છે આપણે. તમારે બધાએ બોલવાનું છે, મ્યુટ રાખીને બોલજો. એકવાર થઈ ગયું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે તમે બધા જ હરે કૃષ્ણ પ્રભુજી, પરેશ પ્રભુજી, તમે લોકો બધા જ આપણે સાથે સંકલ્પ લઈ લીધો છે. આ જેટલા પણ 35 પાર્ટિસિપન્ટ્સ છે એ બધા જ સાક્ષીમાં છે, હને? અને ભગવાનનું નામ પણ આપણે લઈ લીધું છે. એટલે હવે તમે લોકો અહીંયાથી જઈ શકો નહીં. એટલે રોજ સાંજે 8 વાગે તમારે ક્યાંય પણ કરીને અહીંયા ગાડી જોઈન થવાનું રહેશે. સામાન્ય પૂછાતા પ્રશ્નો કયા કયા છે? તો આપણને હોય જ્યારે નવા જોઈન થયા હોય ત્યારે અમુક ક્વેશ્ચન હોય તો કોર્સ માટે અને વોટ્સએપ ગ્રુપમાં નોંધણી કરાવી છે, જ્યાં મને મારા સવાલ પૂછવાની છૂટ નથી. હું કેવી રીતે કરી શકું? હા, ત્યાં આગળ અમુક પ્રાઇવસીના માટે આપણે ખાલી એડમિન અને ટીચર્સને જ રાઇટ્સ આપ્યા છે મેસેજ કરવા માટે. તો તમે ડાયરેક્ટ એડમિન અને ટીચર્સને છે ત્યાં આગળ તમે ક્વેશ્ચન આન્સર પૂછી શકો છો. અને વર્ગમાં પણ તમે લાસ્ટમાં આપણે જે ક્વેશ્ચન આન્સર સેશન હોય છે ત્યાં પણ આપણે પૂછી શકીએ છીએ. બરાબર? આ અભ્યાસક્રમ મફત છે, પરંતુ એના માટે પુસ્તકો ક્યાંથી લાવવા અને તેની કિંમત જાણી શકું. બરાબર? તો હા, અહીંયા આગળ આપણી આ વેબસાઇટ છે, લિંક છે, એના ઉપરથી તમે આ પુસ્તકો ખરીદી શકો છો. બરાબર? એની કિંમત પણ અહીંયા આગળ તમને આપેલી છે. હવે પ્રમાણપત્રનો અર્થ શું છે? 18 દિવસ આપણે કમ્પ્લીટ કરીશું કોર્સ, એના પછી આપણને પ્રમાણપત્ર મળશે. તો શું આ પ્રમાણપત્રથી આપણને ક્યાંય નોકરી મળવાની છે? અને તો પ્રમાણપત્ર શું સૂચવે છે કે આપણે 18 દિવસ અહીંયા ગાડી રહીને આ કોર્સને કમ્પ્લીટ કર્યો છે. બરાબર? મંદિર દ્વારા એક માન્યતા છે કે તમે 18 દિવસ પ્રકરણો માટેની તમામ ફીસ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, તે ફરજિયાત નથી. અને 18 દિવસમાં ગીતાનું મૂળભૂત જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. આમ ગીતા આપણે સમજવી હોય તો 1 વર્ષ જેટલો સમય લાગે. અત્યારે લેવલ 5 માં જે લોકો હશે એ લોકોને ખ્યાલ હશે, આ 1.5 વર્ષનો કોર્સ છે, હે? તો આ જે ભગવદ ગીતા છે ખાલી સમજવા માટે, હે, કે મેઇન વસ્તુ આપણે પહેલા જોયું તો 18 દિવસમાં આપણે ખાલી મૂળભૂત જ્ઞાન, પ્રાઇમરી વસ્તુ જ આપણે આમાં શીખવાના છીએ. પ્રમાણપત્ર મેળવવા માટે પરીક્ષાની મુશ્કેલીનું સ્તર શું છે? તો બહુ જ ઈઝી છે. કોઈ પણ કરી શકશો, ક્વેશ્ચન આન્સર તમે આપી શકશો, ઈઝીલી આપી શકશો. અને તેમ છતાં ના ખબર પડે તો તમે અહીંયા કોઈને પણ પૂછી શકશો, ક્લાસમાં પૂછી શકો છો, અથવા તો પર્સનલ પણ તમે મેસેજ કે કોલ કરીને પૂછી શકો છો. શું ઇન્ટરનેટ ઝૂમ ઓનલાઈન અભ્યાસક્રમોથી વિપરીત નથી? શું મને માર્ગદર્શન મળશે? બરાબર? તો હા, તમને કઈક પ્રોબ્લેમ થાય, હે, કે રજીસ્ટ્રેશન કરવામાં કે કઈ પણ વસ્તુમાં ગ્રુપમાં પોસ્ટ કરશે કે કઈ પણ, તો એ બધી વસ્તુમાં ક્યાંય પણ પ્રોબ્લેમ આવે તો તમે અમારો કોઈનો પણ સંપર્ક કરી શકો છો. મેં ક્યારે ભગવદ ગીતા કોર્સ કે ઓનલાઈન કોર્સમાં હાજરી આપી નથી. શું હું ખરેખર ગીતાને સમજી શકીશ? હે ને? તો હા, સમજી શકાશે. કારણ કે આ જે કોર્સ છે એ તદ્દન નવા લોકો માટે જ આપણે કરેલો છે, હે. તો અહીંયા એટલા માટે તો આપણે કોર્સ છે ને ગીતાને સમજો અને સમજવા માટે જ, નવા ભક્તો માટે જ રચાયેલો છે. બરાબર? અને અહીં આગળ જે અહીંયા શીખવવામાં આવે છે એ પણ ખૂબ સરળતા પ્રમાણે જ શીખવવામાં આવે છે અને આપણે સમજી પણ શકીએ છીએ બહુ ઈઝી. મને ખાતરી નથી કે હું ખરેખર કાર્યક્રમ માટે લાયક છું, કારણ કે મેં ક્યારેય ભગવદ ગીતા વાંચી નથી કે આજ સુધી ક્યારેય કોઈ આધ્યાત્મિક પ્રયાસ કર્યો નથી. જો તે મારા માટે કામ ન કરે તો હું શું વચ્ચે છોડી શકું?
બરાબર છે. તમે 18 દિવસમાં અત્યારે આપણે સંકલ્પ લીધો પણ તમને એવું લાગે કે મને ક્યાંય મજા નથી આવતી, બરાબર, તો તમે છોડવા માટે સ્વતંત્ર છો. પણ ગીતાનું જ્ઞાન એવું છે કે તમે એકવાર જો એને બહુ સારી રીતે લેતા તમને આદત પડી જશે ને પછી તમને ઈચ્છા નહીં થાય છોડીને જવાની. અને અમને વિશ્વાસ છે કે તમે લોકો આ વસ્તુ નહીં છોડો, 18 દિવસ સુધી તમે વળગેલા જ રહેશો. જો મને ક્વિઝમાં શંકા હોય અથવા અગાઉના પ્રકરણો વિશે વર્ગ પછી પ્રશ્નો હોય તો મારે શું કરવું જોઈએ, તો તમે ગ્રુપમાં કોઈ પણ એડમિનને મેસેજ કરી શકો છો. શું કોર્સ માટે હાજરીનો કોઈ માપદંડ છે? આ લેવલ 1 છે, બરાબર, 18 દિવસ માટે. આમાં હાજરીનો કોઈ માપદંડ નથી, પણ આશા રાખીએ છીએ કે ઝૂમ અથવા યુટ્યુબ પર નિયમિતપણે આપ હાજરી આપી શકો. ક્યારેક એવું બને કે ચલો આજે મારે કોઈ કામ છે અને આજે ક્લાસ અટેન્ડ નથી થયો, તો આપણે યુટ્યુબ ચેનલ પરથી પણ આપણે એને જોઈ શકીશું. આપણા જે વોટ્સએપ ગ્રુપ છે એના અંદર એની લિંક પણ ક્લાસ પૂરો થશે એટલે તમને મોકલવામાં આવશે. મેં આ કોર્સ માટે સાઇન અપ કર્યું છે કારણ કે હું ભગવદ્ ગીતાના શ્લોકોને યાદ રાખવા માંગુ છું. શું હું યોગ્ય પ્રોગ્રામમાં છું? બરાબર, તો અત્યારે જ આપણે જો કે આ ભગવદ્ ગીતા સમજવા માટેનો કોર્સ છે, શ્લોક યાદ રાખવા માટેનો નથી, બરાબર. તો મોટા ભાગના વર્ગમાં શ્લોક વાંચવામાં આવે છે અને સમજાવવામાં આવે છે, બરાબર. મેં સાંભળ્યું છે કે જો હું ઇસ્કોન કોર્સમાં જોડાઈશ તો અંગત જીવનના ઘણા પ્રતિબંધોનું પાલન કરવું પડશે. શું આવું છે? એવું નથી. હા, 4 નિયમ ને બધું છે, પણ અત્યારે લેવલ 1 ના અંદર કોઈના માટે કોઈ જ પ્રતિબંધ નથી, બરાબર. આ કોર્સમાં હાજરી આપતી વખતે કોઈ જ પ્રતિબંધ નથી. તો શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને આપણે જોઈએ કે આ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ ઇસ્કોનના સ્થાપક આચાર્યના ઉપદેશો ઉપર આધારિત છે આપણો 18 દિવસનો કોર્સ. આપણે એમના આભારી છીએ કે એમને એ ના હોત તો આપણને અત્યારે આ કોર્સ મળ્યો ના હોત. ક્યાંથી મેનેજ થાય છે આ કોર્સ જે છે? વર્લ્ડ વાઇડ ક્યાં છે? સેન્ટર ક્યાં છે? શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ, બરાબર. એના દ્વારા ભગવદ્ ગીતાને સમજો 18 દિવસના કોર્સમાં આપનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે. તો આપણે આજે ભગવદ્ ગીતા શીખવા જઈએ છીએ, બરાબર. તો એના વિશે આપણે થોડુંક મહત્વ આજે આપણે જાણીશું, કારણ કે કઈ પણ વસ્તુ આપણે જાણવા જઈએ તો એના પહેલા એનું મહત્વ જાણવું ખૂબ જરૂરી છે. તો આદિ શંકરાચાર્ય શું કહે છે શ્રીમદ ભગવદ્ ગીતા માટે? તો ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. કોણ કે છે? શંકરાચાર્ય કે છે, બરાબર. દેવી સાહિત્ય છે, હને. એના નિયમોનું પાલન કરીએ તો શું કરીએ છીએ આપણે? ભગવાન વિષ્ણુનો આશ્રય લઈ શકીએ છીએ, ચિંતાઓથી મુક્ત. એમને એમ નથી કહેવાતું કે ભગવદ્ ગીતા વાંચો, લાઈફને ચેન્જ કરો. ખરેખર આ વસ્તુ પ્રેક્ટિકલ જ્યારે 18 દિવસનો કોર્સ આપણે પૂરો કરીશું ને ત્યારે આપણને પોતાને ફીલ થશે કે ખરેખર લાઈફ ચેન્જ થઈ ગઈ છે, હા. પછી બીજું શું કે છે? જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. અને આગળ જોઈશું આપણે કે આપણા પાસ્ટ જે કર્મ છે એ શું છે, હે ને, અને આગળના કર્મોના આગળ આપણને ફળ કયા મળે છે, અને એ કર્મોના લીધે જ આપણે અહીંયા ગાડી જે આ લાઈફ જે છે એના અંદર આપણે જીવી રહ્યા છે ઘણા બધા દુઃખોના અંદર, હે. તો આજે ખાલી ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવાથી અને એના ઉપદેશોના આધારે આપણે જ્યારે ચાલીશું ત્યારે આ બધા જે આપણા ખરાબ કર્મો છે, બરાબર, એ પણ આપણને આપણી આ લાઈફમાં અસર કરશે નહીં. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે, બરાબર. આપણે રોજ શું કરીએ છીએ? સ્નાન કરીએ છીએ ને બધા, બરાબર. તો શું કરીએ છીએ? આપણા શરીરને શુદ્ધ કરવા માટે ભગવદ્ ગીતાના અંદર આપણે જોઈશું પહેલું જ જે અધ્યાય 2 ના અંદર આવશે, બરાબર, કે આપણે શરીર નથી આત્મા છે. તો એ આત્મા છે એને શુદ્ધ કરવા માટે અહીંયા શું કીધું છે કે પવિત્ર ગંગાજળ, હે ને. તો ગંગા આપણને ખબર છે ગંગા ક્યાંથી આવે છે? તો ભગવાન વિષ્ણુના અંગૂઠામાંથી આવે છે. અંગૂઠામાંથી આવીને શિવજી એની જટામાં ધારણ કરે છે અને પછી એને પૃથ્વી ઉપર મોકલે છે. તો હવે આપણે વિચારી શકીએ કે આપણે ખાલી આ ભૌતિક જગતના અંદર જે આપણા ગંગા છે, બરાબર, નદી છે, એ ગંગા જળના અંદર આપણે સ્નાન કરવાથી આપણા બધા જે પાપ છે એ નષ્ટ થઈ જતા હોય તો આ જે ગીતા જે છે એ તો ભગવાનના મુખમાંથી નીકળેલી વસ્તુ છે, હે ને. તો આ જે ગીતા જે છે, બરાબર, આ શું છે? પવિત્ર ગંગા સમાન છે જે ભગવાનના મુખમાંથી નીકળી છે, અને એના અંદર જો એકવાર પણ સ્નાન કરે ને, હે ને, તો
આ મલિનતાથી, આ જે ભવસાગરની મલિનતા છે એનામાંથી આપણે સદા માટે મુક્ત થઈ શકીએ છીએ. પછી શું કે છે શંકરાચાર્ય કે ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા તે પ્રવચિત છે. બરાબર. અત્યારે આપણી પાસે ઘણા બધા માર્કેટમાં બુક્સ છે, અને શાસ્ત્રોમાં પણ કેટલા બધા વેદ, આપણા 4 વેદ છે, પુરાણો છે, કેટલા બધા છે. એ બધું આપણે વાંચવા જઈએ તો ક્યાંય મેળ ના પડે, હા. અને એના લીધે જ કારણ અત્યારે આપણે ઘણા બધા છે, આપણી પાસે એટલું નોલેજ જ નથી ભગવાન વિશે કે આપણે શું, આપણો ગોલ શું છે, હે ને, આપણે શું વાંચવું જોઈએ, કોને પ્રિફર કરવું જોઈએ, ખબર જ નથી. તો ખાલી એક જ વસ્તુ એવી છે ભગવદ્ ગીતા. જો ભગવદ્ ગીતા એકલી આપણે વાંચીએ તો આપણે બીજા કોઈ પણ શાસ્ત્રને વાંચવાની કોઈ જરૂર નથી, કારણ કે તમામ ગ્રંથોનો સાર જે છે એ શું છે, ભગવદ્ ગીતા છે. કારણ કે ભગવાને જાતે કીધું છે. બરાબર. જેટલા પણ ગ્રંથ છે, પુરાણો છે, વેદો છે, એ બધા આપણને ક્યાં લઈ જાય છે? ભગવાન પાસે લઈ જાય છે. બરાબર. ભગવાન સુધી લઈ જવા માટેનો એ માર્ગ છે. અહીંયા ભગવાન ખુદ જાતે કે છે, હે ને. તો એ જ વસ્તુ આ ડાયરેક્ટ ભગવાન પાસેથી મળેલી છે. તો ખાલી ને ખાલી ભગવદ્ ગીતાને આપણે ફોલો કરીએ તો બીજું કંઈ પણ આપણને વાંચવાની કે સમજવાની જરૂર રહેતી નથી. તો જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે તો શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. આગળ કીધું એવી જ રીતે કે ગંગાનું પાણી પીવા માત્રથી ખાલી આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે, તો આ તો ગીતાનું અમૃત છે, ભગવાનના મુખમાંથી નીકળેલું, અને એના વિશે તો કઈ કમ્પેરિઝન જ ના થાય. બરાબર. મહાભારતનું અમૃત જેવી રીતે આપણે શું કહેવાય, અમૃત પેલા એમાં નીકળ્યું હતું, બરાબર, જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત નીકળ્યું. તો એવી જ રીતે મહાભારતના અંદરથી અમૃત સમાન શું છે? ભગવદ્ ગીતા છે, જે ભગવાનના મુખમાંથી એમના દ્વારા જ વર્ણવવામાં આવ્યું છે. છઠ્ઠું મહાત્મ્ય શું છે કે આ ગીતોપનિષદ, ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલ બાલ તરીકે ઓળખવાતા ભગવાન કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. અહીંયા શું કીધું છે? ઉપનિષદ. બરાબર. આપણા ઉપનિષદ છે અને આ ગીતોપનિષદ છે. આપણે કદાચ કોઈકના ઘરે ગાય ને હશે તો ખ્યાલ હશે કે આપણે જયારે ગાય દૂધ આપવાની હોય તો એના વાછરડાને એની સામે ઉભું રાખવામાં આવે. એક વાછરડાને જોઈને ગાય છે ને વધારે દૂધ આપે. બરાબર. ત્યારે આપણે દૂધ નીકળે. તો અહીંયા શું છે? તો ગાય જેવી છે. શું છે? ભગવદ્ ગીતા શું છે? ગાય છે. બરાબર. અને ગ્વાલ બાલા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. દોહે છે કોણ? કૃષ્ણ ભગવાન દોહે છે. અર્જુન વાછરડું છે. અહીંયા આપણે જોઈશું, આપણે આગળ ક્લેરિટી આવશે કે અર્જુન કોણ હતા. બરાબર. તો અર્જુન એક નિમિત્ત માત્ર છે આપણને ગીતા આપવા માટેના. તો શું છે? ગાયનું દૂધ આપણે લેવું હોય તો એના માટે વાછરડાને ત્યાં ઉભું રાખવું પડે. તો અહીંયા અર્જુન જે છે વાછરડા તરીકે ઉભા રહ્યા છે. બરાબર. અને આપણે બધા જે શુદ્ધ ભક્તો છે એ ગાયના દૂધ પીનારા, અમૃત પીનારા, બરાબર, શુદ્ધ ભક્તો છીએ. તો અત્યારે આપણને આટલું સરસ ભગવાન જાતે આપણને જે દોહીને આપણને દૂધ આપે છે, અમૃત આપે છે, આપણે પીવું જ જોઈએ. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. બરાબર. તો અત્યારે આપણે જોઈએ કે ઘણા બધા ઇવન સ્પેશિયલી આપણે કહીએ તો ઘણા બધા ધાર્મિક જે રિલિજિયન છે, હે ને, ઘણા બધા ભાગલા પડી ગયા છે. એના ખાલી આપણે હિન્દુ ધર્મના અંદર જ આપણે જોઈએ તો આપણે એવું કહીએ કે આ તો આ છે, આ પેલા છે, હે ને, તો મારા તો આ ભગવાન છે, અમે તો આ ભગવાનને નથી માનતા, અમે તો આમ છે, તેમ છે. તો બધાને મતલબ ક્યાંક ને ક્યાંક બધાને ખબર અંદરથી છે, ક્વેશ્ચન છે કે ખરેખર શું વસ્તુ છે, હે ને, સાચું શું છે. તો ઘણા બધા કે 33 કરોડ દેવી દેવતા છે, ઘણા બધા કે 33 કોટી દેવી દેવતા છે. હવે માનવાનું કોને? બરાબર. ધર્મ તો એક જ છે, તો પણ બધું અલગ અલગ કેમ છે, હે ને. તો આ યુગના અંદર દરેક વ્યક્તિને આ પ્રશ્ન છે, અને તો એક જ ધર્મ, એક જ વલણ માટે ખૂબ જ આતુર છે. તો શું હોવું જોઈએ? શાસ્ત્ર. એ શાસ્ત્ર શું છે? આપણી ભગવદ્ ગીતા. અને દેવકીના પુત્ર ભગવાન કોણ? વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. ભગવાન અહીંયા આગળ જાતે કે છે કે હું જ બીજ પ્રદ પિતા છું. બરાબર. આગળ આપણે જોઈશું, અને દરેક વ્યક્તિના, દરેક જીવના, એને પિતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. પોતે કે છે કે હું ભગવાન છું, એને બીજા કોઈ જ ધર્મના અંદર કે બીજા કોઈ પણ ભગવાન એવું નથી કહેતા કે હું પોતે ભગવાન છું, પણ કૃષ્ણ એક એવું કે છે કે હું ભગવાન છું. બરાબર. એક મંત્ર,
એક પ્રાર્થના ને તેના નામનો જપ, એક જ મંત્ર હોવું જોઈએ, તો જ યુનિટી આવે ને, નહીં તો યુનિટી તો આવશે નહીં ને. તો કયો જાપ છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ. શું હોવું જોઈએ? પ્રભુની સેવા. બરાબર. ઓકે, તો હવે આપણે અહીંયા ગાડી જોઈએ શ્રીલા પ્રભુપાદ વિશે થોડુંક જાણીએ. અને તો અત્યારે આપણે જોડાઈ રહ્યા છે જેના લીધે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય. જો ઇસ્કોન ના હોત તો આપણને અત્યારે આ ભગવદ્ ગીતા જાણવા માટેનો આ કોઈ પ્લેટફોર્મ મળ્યું ના હોત. તો ઇસ્કોનની સ્થાપના કોને કરી? તો એ છે અભયચરણ ડે, હે ને, જે શ્રીલા પ્રભુપાદનું નામ છે અભયચરણ ડે. અને એના પછી એમની જયારે દીક્ષા થઈ એના પછી નામ એમને આપ્યું શ્રીલા પ્રભુપાદ. બરાબર. ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. તો શું છે, તો એમના બાળપણની વાત કરીએ. અહીંયા ગાડી એક ફોટામાં આપણે જોઈ શકીએ. તો જયારે શ્રીલા પ્રભુપાદ જયારે નાના હતા ને ત્યારે બીજા બધા બાળકો કે એ મેળામાં જતા ને એમના પપ્પા સાથે, તો બીજા બધા છોકરાઓ ગાડી લે, રમકડા લે, હા ને, અને પ્રભુપાદ છે ને ત્યાં આગળ એક રથ હતો. એ રથ જોઈને છે ને ત્યાંથી ખસે જ નહીં, અને ત્યાં આગળ એના પપ્પા ત્યાં આગળ રડવા લાગ્યા, ત્યાંથી ખસે જ નહીં. પછી એના પપ્પા કે આ શું છે, એમ કેમ નથી ખસતા? ત્યારે ત્યાં આગળ રથ આગળ જઈને ઉભા રહે કે મારે તો આ રથ જોઈએ જ છે. પછી એમને કીધું કેવું કે આ તો જે જગન્નાથ ભગવાન છે એના રથયાત્રા માટેનો આ રથ છે, હને. એટલે એમને એ વખતે શેની ઈચ્છા હતી? બીજા બધા બાળકોને રમકડાની હોય, જ્યારે શ્રીલા પ્રભુપાદને એમને રથ માટેની ઈચ્છા હતી. રથ સાથે રમતા. અને શું કરતા? એમના પપ્પાએ એમને સરસ મજાનો એવો નાનો રથ બનાવી આપ્યો. એના અંદર જગન્નાથ ભગવાનને સ્થાપિત કર્યા અને પોતે નાના નાના બાળકો સાથે, અને એ શું કરતા? જગન્નાથ ભગવાનની રથયાત્રા કાઢતા. એવી રીતે એ રમતા હતા. અને તો આપણા શ્રીલા પ્રભુપાદનું પહેલેથી જીવન. પછી એ જયારે મોટા થયા, યુવાન અવસ્થામાં એ જયારે આવ્યા, ત્યારે શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ છે કે જે એમના ગુરુ મહારાજ છે. બરાબર. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ એ પણ એ વખતના કહેવાય ને તો બહુ જ એવા વિદ્વાન. એમના આગળ બીજા જેટલા પણ જે શાસ્ત્રોક્ત કરવા માટે આવે ને એ બધા શાસ્ત્રીકારો જેટલા પણ છે ને બધા એમનાથી ડરતા, ખાલી એમની ચાલથી ડરતા કે આ હમણાં અત્યારે આવી જશે ને તો અમારું તો બધું સાવ જતું રહેશે, હે ને. તો એવા એ ત્યાં આગળ એમના જયારે જે પ્રભુપાદ છે એમના એક ફ્રેન્ડ છે, એ ફ્રેન્ડ એમને એમની સાથે લઈ ગયા. અને ત્યારે પ્રભુપાદ અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજનું પહેલી વાર ત્યાં આગળ એમને પ્રવચન સાંભળ્યું. અને ત્યાંથી જે પ્રભુપાદ છે ખૂબ જ એમનાથી પ્રભાવિત થયા. અને પછી થોડા સમય પછી એમને એમની જ પાસેથી દીક્ષા ગ્રહણ કરી. બરાબર. અને દીક્ષા ગ્રહણ કરી એના પછી એમને એકવાર ખાલી શ્રીલા પ્રભુપાદ છે એમના ગુરુ મહારાજ સાથે એટલા બધા સાથે નથી રહ્યા, પણ એમના જેટલા પણ ગુરુ મહારાજના જેટલા પણ ઉપદેશો હતા અને એ જેટલા પણ આદેશ હતા એ બધાને એમને અક્ષરશર પાલન કર્યું છે. એમને એવું કીધું હતું કે આપણા ભારતમાં તો અત્યારે ઘણા બધા લોકો છે જે ભગવાન વિશે જાણે છે, પણ જે બહારના લોકો છે અને એ લોકો તો આના વિશે જાણતા જ નથી. એ તો સાવ માયાના અંદર ફસાઈ ગયેલા છે. એમના માટે અને તો એમના માટે પણ એમને કરુણા હતી. અંગ્રેજો હતા એના માટે. અને એ વખતે પ્રભુપાદનું અંગ્રેજી ખૂબ સારું હતું. ત્યારે એમને એક આદેશ કર્યો હતો એમના ગુરુ મહારાજે કે તમે પાશ્ચાત્ય દેશમાં જઈ અને અંગ્રેજીના અંદર ભગવદ્ ગીતાનો પ્રચાર કરો. અને ત્યારે પછી શું થાય છે, અહીંયા ગાડી એક આ બીજું પણ આવે છે કે ત્યારે એ આમના જે ગુરુ મહારાજ છે એમને વૃંદાવનના અંદર પણ મળવા જાય છે. અને પછી જયારે 70 વર્ષની ઉંમરે, બરાબર, એના પહેલા જયારે દીક્ષા લીધી એમની સાથે પ્રભાવિત થયા, એના પછી પ્રભુપાદ નું જીવન જે છે પહેલા ખૂબ સારું ધનવાન કુટુંબમાં એમનો જન્મ થયો હતો. ક્યારેય કોઈ પ્રોબ્લેમ આવી નથી પૈસાને રિલેટેડ. ફાઇનાન્શિયલી બહુ જ સારા એવા હતા. પછી ત્યાં સુધી જ્યાં સુધી ત્યાં 70 વર્ષના થઈને ગયા નતા ત્યાં સુધી શું કર્યું, એમને બેક ટુ ગોડહેડ નામનું એક મેગેઝિન છાપ્યું અને જાતે પોતે એને વેચતા અને એને છપાવતા અને આ પ્રમાણે એમનો પ્રચાર કરવા લાગ્યા. પણ પછી એમને થયું કે હવે આગળ મારા ગુરુ મહારાજે મને જે કીધું છે એના વિશે આપણે વિચારવું જોઈએ. ત્યારે પછી એ 70 વર્ષની ઉંમરે અને ખૂબ જયારે આ બધો જે આવ્યો સમયગાળો ત્યારે ઘણી બધી ચડતી પડતી પણ આવી. અને એ વખતે 70 વર્ષની ઉંમરે શિપના અંદર, કાર્ગો શિપના અંદર બેસીને, કે જેના અંદર સામાન લઈ જવામાં આવે છે, એ શિપના અંદર બેસી અને એમને આ જે આ પેટી દેખાય છે એના અંદર કઈ જ નથી, પણ એમના દ્વારા જ જે ટ્રાન્સલેટ કરેલી જે ભાગવતમ હતું એ એમની સાથે લઈ ગયા. બરાબર. અને ખાલી એમના બચાવેલા 40 રૂપિયા. એ જતી વખતે ટોટલ એમને 3 મહિના જેવો સમય લાગ્યો. અને જતી વખતે એમને 2 વાર તો હાર્ટ એટેક આવ્યા. અને હાર્ટ એટેકના અંદર એકવાર તો પ્રભુપાદ એમની જીવનીમાં લખે છે કે એમને છે ને એકવાર કૃષ્ણ ભગવાન જે પોતે જ
આમ સપનામાં આવ્યા, બરાબર, અને એ ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે મને આ ક્યાં લઈ આવ્યા છો, હું ક્યાં જઉં છું, પણ પછી એમને કીધું કે હું તારી સાથે જ છું, બરાબર. અને પછી પ્રભુપાદને એટલી બધી મતલબ એ આવી ગયું ને કે એના પછી એ ક્યારેય પાછા પડ્યા જ નહીં, અને ત્યાં આગળ જઈ અને પ્રચાર કરવા લાગે. તો સૌથી પહેલા એ ઉતર્યા બોસ્ટન ના અંદર, બરાબર. બોસ્ટન ના અંદર ત્યાં આગળ એમના ફ્રેન્ડ હતા, એમના ફ્રેન્ડના જે પુત્ર અને પુત્રવધુ ત્યાં રહેતા હતા, અને પુત્રવધુ એમની શૈલી કરીને નામ હતું. એ પણ ખૂબ ચર્ચાઓ કરે છે એમની જીવનશૈલી વિશે, કે એમને જે સૌથી પહેલા કહેવાય ને કે ભગવા કપડામાં આવ્યા, બરાબર, આ ગુરુ મહારાજ. અને ત્યાં આગળ એમ કે એમની પોતાની લાઈફ સ્ટાઈલ એવી હતી કે એમના લીધે જે એમની સાથે રહેતા હતા એમની પણ લાઈફ સ્ટાઈલ ચેન્જ થઈ ગઈ. ત્યાં જઈને એમને જે પ્રસાદમ બનાવવાનું આ તે બધું પ્રભુપાદ પોતાનું કામ એમને જાતે જ કરતા. તો એનાથી એ લોકો પણ ખૂબ જ પ્રભાવિત થયા, અને પછી ધીરે ધીરે નાના નાના સમૂહોના અંદર એ પોતાના પ્રવચનો આપવા લાગ્યા. માતાજી તમે મ્યુટ છો. હરે કૃષ્ણ. આવે છે અવાજ? હા આવે છે. ઓકે, થેન્ક યુ. પછી એ ત્યાં આગળથી ગયા ન્યુયોર્ક ના અંદર. ન્યુયોર્ક ના અંદર હિપ્પીઝ લોકો બધા ઘણા હતા. હિપ્પી એટલે કેવા કે જે લોકો પોતાના ઘર બહારથી પીછડી ગયેલા, એમને પોતાને કંઈક શોધમાં હતા, હે ને, કે પોતે સ્વતંત્ર રહેવા માટે ટેવાયેલા હતા. એમને સમાજનું કંઈ માનવું ન હતું, ઘરના બીજા બધા હોય એમનું માનવું ન હતું, પોતાની મરજીમાં આવે એમ એ લોકોને જીવવું હતું. અને તો કેટલા બધા મતલબ કે ડ્રગ્સ લે, ઘણા બધા નશા કરે, ક્યાંય ફર્યા રે, એવું બધું કરે. એની વચ્ચે જે પ્રભુપાદ છે ત્યાં આગળ ગયા અને એ લોકોને એવું ગીતાનું જ્ઞાન આપ્યું, અને રોજ પ્રસાદમ જાતે બનાવીને ખવડાવતા પ્રભુપાદ. અને એ લોકો અત્યારે આપણે જોઈએ છીએ કે પ્રભુપાદના અંદર જે સૌથી વધારે શિષ્યો જે છે, બરાબર, સૌથી પહેલા શિષ્યો એમના એ જ હતા. અને અત્યારે એ લોકો જ જે છે એ પ્રભુપાદના જેટલા પણ આદેશ છે એનું અક્ષરશર પાલન કરે છે. તો શું કર્યું એ લોકોએ? તો અહીંયા આપણને જોવાય છે કે પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ, અને તાજમહેલ ઓફ અમેરિકા, ત્યાં આગળ આપણે જઈએ તો આપણને આ જોવા મળે. આટલું તો આપણે ભારતમાં પણ નથી કરી શકીએ એમના માટે. પછી ભક્તિ વેદાંત મેનર છે વોટફોર્ડ ના અંદર, યુકે માં. પછી યુક્રેન ના અંદર, અને યુક્રેન ના અંદર આપણને દેખાય કે આ તો કેવા ટેન્ટ છે, ટેન્ટમાં ત્યાં શું જગ્યા નહીં હોય? એવું નથી. ત્યાં આગળ આવી રીતે ઇસ્કોનના કોઈ પણ તહેવાર કે કંઈ પણ એવી રીતે મેળાવડો થવાનો હોય, કંઈ પણ ફંક્શન હોય, તો એના માટે જગ્યા ઓછી પડે. એના માટે આપણે અહીંયા કેવા કોઈ પણ નેતા કેમ આવવાના હોય, પોલિટિશિયન આવવાના હોય, તો કેવા ટેન્ટ માટેની બધી મોટી જગ્યામાં બધી તૈયારીઓ થતી હોય. બસ એવી જ રીતે યુક્રેનના અંદર ઘણા જ બધા ભક્તો છે, હે ને, કૃષ્ણના પ્રભુપાદના શિષ્યો છે, અને એ લોકો આવી જ રીતે ત્યાં આગળ એટલું બધું માનતા હોય છે. પછી ડર્બન ના અંદર ખૂબ સારું એવું મોટું મંદિર છે સાઉથ આફ્રિકાના અંદર. અને આ બધા જ ઇસ્કોનનું જે હબ છે, બરાબર, જે મેઇન જે સેન્ટર છે એ શું છે? માયાપુર, વેસ્ટ બેંગલ, ઇન્ડિયાના. અને અત્યારે લાસ્ટ યર જ એમાંથી પણ ઘણા બધા ભક્તો છે. આપણે યાત્રામાં ગયા હતા, ખૂબ સુંદર, ખૂબ સુંદર. અને ત્યાં જાઓ એટલે પાછું આપણને આવવાની ઈચ્છા ના થાય. અને અત્યારે હમણાં જેનું એક વિંગ જે નરસિંહા વિંગ છે એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું છે. ખૂબ સુંદર મંદિર છે. ભક્તિમાં તમારો 100% વધારો થાય એની ગેરંટી. અને આપણા માટે એક કહેવાય ને કે ગર્વાન્વિત કરતી એક વાત છે કે આપણા ભારતના અંદર વિશ્વનું સૌથી મોટું મંદિર, અત્યારે વિશ્વનું સૌથી મોટું મંદિર ક્યાં છે? કંબોડિયાના અંદર છે, બરાબર. પણ અત્યારે આ જે છે ક્યાં છે? આપણા ઇન્ડિયામાં, માયાપુરમાં બની જવાનું છે. તો હવે બેંગલુરુના અંદર શું કે આપણે અત્યારે જે આ કોર્સ જે ચલાવે છે કોણ છે? તો નામનિષ્ઠા દાસ પ્રભુજી છે, હિસ્ટ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુજી. બીટેક છે આઈઆઈટી કાનપુરમાંથી એમને કર્યું છે. તે ઇન્ફોસિસ જેવી એમાં નોકરી કરતા હતા. અને એના પછી એમને થયું ભગવદ ગીતા વાંચી, અને એના પછી થયું કે મારે મારું આ જ્ઞાન છે આમાં યુઝ કરવું છે. એમના ગુરુ મહારાજ છે હિઝ હાઇનેસ જય પતાકા સ્વામી મહારાજ, અને જય પતાકા સ્વામી મહારાજના ગુરુ મહારાજ છે શિલા પ્રભુપાદ. ઓકે, તો આજે આપણો પહેલો દિવસ છે, તો થોડીક 10-15 મિનિટ આપણે થોડીક
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. નેટ પ્રોબ્લેમ લાગે છે. નેટ. હા. હરે કૃષ્ણ, અવાજ આવે છે મારો? હા માતાજી. હરે કૃષ્ણ. Thank you. નેટવર્ક ઇશ્યુ આવ્યો છે એટલે સ્ક્રીન જોવાય છે ને? હા હા, માતાજી. દેખાય છે માતાજી. એ માતાજી દેખાય છે. થેન્ક યુ. તો આપણને ક્યારેક એવું થાય કે ભગવાન મારી સાથે વાત કેમ નથી કરતા, બરાબર? તો આપણે ભગવાન પાસે જઈએ કે હે ભગવાન પ્લીઝ ટોક ટુ મી, મારી સાથે વાત કરો. ત્યારે ભગવાન, આપણે તો કેટલા બધા છે અને એક પૃથ્વી, આ તો આપણે ખાલી એક પૃથ્વી પર આટલા બધા વ્યક્તિઓ છે, એવા તો કેટલા બધા અનંત બ્રહ્માંડ છે. તો એ બધી જ જગ્યાએ આપણે શું કહેવાય, ભગવાન ક્યારે પહોંચી જાય, બરાબર ને? આપણા બધાના મગજ કેવા છે હે ને? તો એટલે ભગવાને એક જ હાથ કર્યો ઉપરથી, લે બેટા આ લઈ, હે ને? બધા જ પ્રશ્નોના સવાલ, જેટલા અલગ અલગ મગજ છે, જેટલા લોકોના જે પણ સવાલ છે, બરાબર, બધાને અલગ અલગ પ્રશ્ન છે, અલગ અલગ પ્રશ્નના અલગ અલગ જવાબ, બધા માટે ખાલી આ એક જ ભગવદ ગીતા, સિંગલ, બરાબર, સિંગલ ભગવદ ગીતામાંથી ભગવાન આપણને કહી દે છે. તો ભગવદ ગીતા આપણા જીવનની માર્ગદર્શિકા, લાઈફ મેન્યુઅલ છે. આપણે નાનું અમથું કોઈ વસ્તુ લેવા જઈએ ને, રમકડું લેવા જઈએ, ઇવન મોબાઈલ લેવા પણ જઈએ, તો એના અંદર એનું યુઝર ગાઈડ આવે છે, બરાબર, કે એને આપણે કઈ રીતે વાપરવાનું છે. તો આપણને આટલો સારો ભગવાને મનુષ્ય જીવન આપણને આપ્યું છે, તો એનું પણ યુઝર ગાઈડ કોઈ હોય ને, લાઈફ મેન્યુઅલ હોય, એ શું છે? ભગવદ ગીતા છે. એ જે જાણીને આપણે આપણું જીવન જીવવું જોઈએ. તો બીજું શું છે ભગવદ ગીતા? તો એ મહાકાવ્ય છે, બરાબર. તો મહાભારતનો એક ભાગ છે, મહાકાવ્ય છે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. હરે કૃષ્ણ. સુરક્ષા માતાજી, પછી લાસ્ટમાં જરા ચેટ બોક્સ જોઈ લેજો. આમાંથી મારું નેટવર્ક જતું રહ્યું ને, એટલે નથી, પછી અત્યારે નહીં, હા આપણે માતાજી. લાસ્ટમાં જોઈ લઈએ. હા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે, બરાબર. તો ઇસ્કોનની ભગવદ ગીતા યથારૂપ જ કેમ? આપણને એવું થાય કે ભગવદ ગીતા તો અત્યાર સુધી કેટલી બધી આવી ગઈ છે, બધા જ વાંચીને નહીં થાય. તો મને નથી લાગતું કે, મતલબ મારો પોતાનો એક્સપિરિયન્સ એવો છે કે એના પહેલા પણ મેં ભગવદ ગીતા 3 થી 4 વાર વાંચી હતી, બરાબર. આ વાળી યથારૂપ ભગવદ ગીતા નથી, બીજી વાંચી હતી, પણ મારી લાઈફ આટલી ચેન્જ નથી થઈ, ક્યારેય નથી થઈ. પરંતુ એક જ વાર 18 દિવસનો કોર્સ જ્યારે મેં જોઈન કર્યો 37મી બેચમાં, અને એના પછી મારી લાઈફ એટલી બધી ચેન્જ થઈ ગઈ કે પછી મને એવું ખરેખર વિશ્વાસ આવ્યો કે ના, ભગવદ ગીતામાં કંઈક તો છે, ભગવાન આપણી સાથે વાત કરે છે, બરાબર. તો એ યથારૂપ છે. કેમ યથારૂપ? તો જેવી રીતે આપણા જે ભગવાને જેવી રીતે બોલ્યા હતા, એ જ રીતે એના અંદર કંઈ પણ મિસમેચ અંદર જે પ્રભુપાદ છે એમને કર્યું જ નથી, એમનું પોતાનું કંઈ પણ નથી આપ્યું. પ્રભુપાદે શું કર્યું છે? એના અંદર પહેલા શ્લોક આપ્યો છે, પછી એના શબ્દાર્થ છે, પછી એનો અનુવાદ છે, અને છેલ્લે ભાવાર્થ છે, બરાબર. આ બધી જ વસ્તુ આપ્યું છે એમને, અને ગુરુ પરંપરામાં આપ્યું છે, બરાબર. શિસ્ત અનુગામીની અખંડ સાકળ દ્વારા આવવો જોઈએ. એટલે કે જેવી રીતે ભગવાને બોલ્યા છે એવી જ રીતે એના પછી કોને લીધું, એના પછી કોને લીધું, એના પછી કોને લીધું? આપણે ખબર, એક જે આપણે ગેમ રમતા હોય, ખબર, એક ગોળ કરીને કાનમાં બોલીએ અને પછી લાસ્ટમાં જયારે આપણી પાસે આવે ત્યારે સાવ અલગ જ થઈ જાય. જે વાક્ય જે આપણે પહેલા આપણી બાજુવાળાના કાનમાં કીધું હોય ને, જયારે ફરતા ફરતા 10 જણાની ફરતા ફરતા પાછા આપણા કાનમાં આવે ને ત્યારે અલગ જ હોય. તો એવું હોય તો પછી એનાથી આપણને કોઈ જ ફાયદો થાય નહીં. તો એના માટે શું છે, અહીંયા આગળ
આજે ઇસ્કોનની ભગવદ ગીતા જે છે કેવી છે યથારૂપ, જેવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં જેવી રીતે ભગવાને કીધી હતી એવી જ રીતે એ પરંપરા પણ આપણે આગળના અધ્યાયોમાં જોઈશું કે કેવી રીતે શું છે, બરાબર. તો ગીતાના એક વિશાળ પુસ્તક છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસને લગભગ 1 વર્ષ લાગે. 18 દિવસમાં આપણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેના વિચારોનો પ્રહાર પર ધ્યાન કેન્દ્રિત કરીશું. ખાલી ઉપર ચડવું, આપણે એના અંદર શું છે મોટું મોટું એ જાણવાની કોશિશ કરીશું. તો અહીંયા આગળ આપણને એક સરસ મજાનું પિક્ચર જોવાય છે કે એના અંદર 3 બાળકો છે. અહીંયા આગળ અત્યારે સરસ મજાની કેરીની સિઝન ચાલે છે અને આ કેસર કેરીનું ઝાડ દેખાય છે મને. તો પછી આ અહીંયા કેરી પાડવાનો પ્રયાસ કરે છે. કેરી આપણે 2 રીતે પાડી શકાય, બરાબર. તો એક આપણે પથ્થર મારીએ ને કેરી નીચે પડે, અને બીજો રસ્તો છે કે મારી સાથે બીજા મારા ફ્રેન્ડ છે જેને ઝાડ પર ચડતા આવડે છે, એને કઈ ભાઈ તું ઝાડ પર ચડ, ઉપરથી કેરી પાડ, હું ટોપલી લઈને ઊભી છું નીચે, મને ટોપલીમાં આપ, બરાબર. તો કયું સારું કહેવાય? જે ઉપરથી તોડીને આપે છે એને, કારણ કે જો ટોપલીમાં ડાયરેક્ટ હરી બોલ, થેન્ક યુ પ્રભુજી. ટોપલીમાં આપણે ડાયરેક્ટ લઈએ તે, કેમ કે આપણે પથ્થર મારીને આપણે નાખીશું તો સૌથી પહેલું તો એ કે પથ્થર વાગે કે નહીં વાગે એ આપણને કોઈ ગેરંટી નથી, બરાબર. કેટલા બધા પથ્થર મારીએ ત્યારે એક કેરી તૂટે, અરે એટલે આપણી એનર્જી વેસ્ટ થાય. એના અંદર એનર્જી વેસ્ટ થાય, પથ્થર બીજા કોઈને બી વાગી જાય તો પાછા એ આપણને મારવા આવે, બરાબર. અને બીજું કે ત્યાંથી ચલો કેરી નીચે પડી પણ ગઈ, પણ કેરી પછી નીચે પડે તો કેવી થઈ જાય? ધૂળ વાળી થઈ જાય, તૂટી જાય, હે ને. એટલે એને ખાવાની એટલી મજા આવે નહીં. પણ જેવું ત્યાં આગળ ઉપર ઝાડ પર જેવી રીતે લાગેલું છે એવું ને એવું જ ફ્રૂટ આપણને આપણા હાથમાં મળે તો કેટલી મજા આવે કેરી ખાવાની, હા ને. કેટલું ઈઝી છે. તો એવી જ રીતે આપણે ગુરુ પરંપરા છે. તો ગુરુ પરંપરાના અંદર ભગવદ ગીતાનું જે કંઈ પણ જ્ઞાન છે એ પરંપરા દ્વારા જ આપણને મળેલું છે. તો ડિવિઝન આપણે ભગવદ ગીતાના કેટલા શ્લોક છે? તો ટોટલ 700 શ્લોક છે. કોના દ્વારા કેટલા શ્લોક બોલાયેલા છે? તો ભગવાન કૃષ્ણ દ્વારા 774 શ્લોક બોલાયેલા છે, અર્જુન દ્વારા 84, સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા 1, બરાબર. આ યાદ રાખવા જેવું છે, હે. ઓકે, તો આ 700 શ્લોક છે. એ 700 શ્લોકના અંદર ટોટલ આપણા 18 અધ્યાય છે. 18 અધ્યાયને આપણે 3 અલગ અલગ વિભાગોમાં વહેંચી દીધા છે. કયા કયા? તો પહેલા 6 અધ્યાય કર્મયોગ, બીજા 6 અધ્યાય જે છે ભક્તિ યોગ, અને ત્રીજો જે 6 અધ્યાય છે એ શું છે? જ્ઞાન યોગ. તો આપણને અહીંયા સરસ મજાની સેન્ડવિચ જોવાય, બરાબર. તો સેન્ડવિચના ઉપર અને નીચે શું છે? બ્રેડ છે, બરાબર, અને વચ્ચે મસાલો છે. જો આ મસાલાને આપણે કાઢી નાખીએ તો શું એ સેન્ડવિચ કહેવાશે? નહીં કહેવાય, બરાબર. એનો આપણને ટેસ્ટ નહીં આવે. સેન્ડવિચનો ટેસ્ટ આપણે જેના માટે ખાવા ગયા હોય એ ટેસ્ટ જ નહીં આવે, કારણ કે વચ્ચે મસાલો જ નથી. તો ભગવદ ગીતા પણ એવું જ છે. ભગવદ ગીતા ખાલી કર્મયોગ નથી કે ખાલી જ્ઞાન યોગ નથી, ભક્તિ યોગ મેઇન શું છે એમાં? ભક્તિ યોગ છે, બરાબર. તો આપણે ઘણા બધા લોકો ખાલી છે ને પહેલા 6 અધ્યાય પરથી જ જતા રહે છે પાછા ઘરે કે ચાલો આપણું થઈ ગયું કર્મયોગ, આવું કરવાનું છે, કર્મ ही પૂજા હે એવું કરીને પછી પાછા જતા રહે છે, બરાબર. અને એવું લાગે હા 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 ખૂબ સરસ છે ભગવદ ગીતા, ખૂબ સરસ, મને હું બહુ આગળ વધી ગયો કે વધી ગઈ, હા. એવું નથી. આપણે કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ આ 3 વસ્તુ જ્યારે સમજીએ ત્યારે અને ત્યારે જ આપણી લાઈફમાં ચેન્જીસ આવી શકે છે અને આપણે ભગવદ ગીતાને સમજી શકીએ છીએ. ઓકે, ટોટલ 700 શ્લોક, 3 વિભાગ અને 5 વિષય. કયા કયા 5 વિષય? તો અહીંયા આગળ આપણને ભગવાન વિશે જાણવા મળે છે, જીવ વિશે જાણવા મળે છે, પ્રકૃતિ વિશે જાણવા મળે છે, કર્મ વિશે જાણવા મળે છે અને કાળ વિશે જાણવા મળે છે, બરાબર. ભગવાનના અંદર આગળ આવશે આપણે કે ભગવાનના 6 ઐશ્વર્ય છે. જીવ શું છે? બરાબર. જીવ કોણ છે, અને ક્યાં રહે છે, કેવી રીતે રહે છે? પ્રકૃતિ, બરાબર, કે જીવ જેના સંપર્કમાં આવીને આપણું જે શરીર જે છે અત્યારે આપણે જે રહીએ છીએ, અને એ પ્રકૃતિ શું છે, કેવી રીતે કામ કરે છે? કર્મ શું છે? આ બંને ભેગા થઈને જે કંઈ પણ કામ કરે છે એના પછી શું પ્રોડ્યુસ થાય છે? કર્મ છે. અને કાળ જે સમય, બરાબર. આ 5 વિષયનું આપણે વિશે શીખીશું. તો ભગવદ ગીતાને સમજો 18 દિવસમાં. આપણે અહીંયાથી હવે આપણું ચેપ્ટર 1 સ્ટાર્ટ કરીએ છીએ. શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરી. અર્જુન વિષાદ યોગ. તો સૌથી પહેલું આપણું જે અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, અથવા તો કયું બીજું શું નામ છે? કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર નિરીક્ષણ. હા, હરી બોલ, થેન્ક યુ પ્રભુજી. તો પહેલા શ્લોકના અંદર ધૃતરાષ્ટ્રની પૂછપરછ છે, દુર્યોધનનો ભય છે 1.2 થી 11 શ્લોકમાં, પછી 12 થી 19 શ્લોકમાં શંખ ફૂંકવાની વિશે વાત છે,
પછી 20 થી 27 શ્લોકમાં અર્જુન શું જુએ છે અને 28 થી 46 માં અર્જુન એવું કે છે કે મારે યુદ્ધ નથી કરવું, બરાબર. કેમ યુદ્ધ નથી કરવું એ આગળ આપણને આટલા શ્લોકમાં કહેશે. તો અહીંયા ગાડી આપણને 3 દ્રશ્યો જોવાય છે. સૌથી પહેલું અહીંયા ગાડી આ દાઢીવાળા કાકા છે એ કોણ છે? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, બરાબર. ધૃતરાષ્ટ્ર છે, આ અર્જુન છે અને આ છે દુર્યોધન, બરાબર. અને આ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ છે અને ત્યાં આગળ આ 3 ની મનોસ્થિતિ છે. આ 3 ની આપણે પ્રતિક્રિયાઓ છે, બરાબર. એક આવી રીતે જોવે છે, ટેન્શનમાં લાગે છે. બીજા અહીંયા ગાડી આ હવે હું શું કરું એમ છે અને આ ધૃતરાષ્ટ્ર છે, બરાબર. જોઈશું આપણે આગળ. તો સૌથી પહેલા શ્લોકમાં કોણ છે? તો ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રનો પહેલો અને છેલ્લો શ્લોક આખા ભગવદ ગીતામાં, બરાબર. આ પહેલી વાર જ બોલે છે અને છેલ્લી વાર જ બોલે છે. તો ધૃતરાષ્ટ્ર કોને કે છે? સંજયને કે છે કે કુરુક્ષેત્રના તીર્થ સ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું, બરાબર. સંજય કોણ છે? તો એ સંજય આપણને અત્યારે જે 3D 4D ત્યાં બેઠા જે યુદ્ધ જોઈ શકે છે એ સંજય છે, બરાબર. કે જે વ્યાસના શું હતા? બોલો, સંજયજી કોણ હતા? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્રના સારથી હતા. હા, પછી સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી હતી ને, કેમ? હા, ત્યારથી આપેલી હતી. હા, બરાબર. તો એ દિવ્ય દ્રષ્ટિના કારણે એ ત્યાં બેઠા યુદ્ધ જોઈ શકતા હતા. એટલા માટે ધૃતરાષ્ટ્ર એમને પૂછે છે કે ત્યાં આગાડી, બરાબર. અહીંયા શું કીધું છે કે કુરુક્ષેત્રના તીર્થ સ્થાન, બરાબર, ધર્મક્ષેત્ર. તો ધર્મક્ષેત્ર કેમ કીધું છે? તો કુરુ વંશના જે આગળના રાજાઓ છે એ લોકો, પ્લીઝ મ્યુટ કરી દેજો તમારો. ઓકે. તો જે કુરુ વંશના જેટલા આગળના જે રાજાઓ હતા એ લોકોએ ત્યાં આગાડી ખૂબ સારી એવી શું કહેવાય પૂજા અને યજ્ઞો કર્યા હતા. તેથી ભગવાને ખુશ થઈ અને વરદાન આપ્યું હતું કે આ ભૂમિના ઉપર, બરાબર, કે આ જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ છે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો ધર્મના પક્ષના અંદર કોઈ પણ યુદ્ધ થશે તો એ બધા સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો અહીંયા આગળ આપણે જોઈએ છે કે મહાભારતના અંદર આટલું મોટું જે યુદ્ધ થયું એના અંદર જેટલા પણ જે હણાઈ ગયેલા જેટલા પણ લોકો છે બધાને સ્વર્ગની પ્રાપ્તિ અવશ્ય થઈ છે, કારણ કે ભગવાને જાતે ત્યાં વરદાન આપ્યું હતું, બરાબર. અને શું છે બીજું કે ધર્મ, બરાબર, ધર્મક્ષેત્ર છે, ધર્મના પક્ષમાં, હે ને. પછી શું છે? તો યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા અને પાંડુના પુત્રો. અહીંયા આગળ આ શ્લોકમાં આપણને શું જોવા મળે છે? તો આપણને ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ જોવા મળે છે ને. એક તો ટેન્શનમાં આવી ગયા છે કે તીર્થ સ્થાન છે, હે ને, ધર્મક્ષેત્ર છે અને એને ખબર છે કે મારા છોકરાઓ તો અધર્મી છે, બરાબર. પછી શું છે કે અહીંયા આગળ મારા અને પાંડુના પુત્રો, બરાબર, મામકા અને પાંડવા. તો હવે જે છે તો જ્યારે પાંડવ જે એમનો જે નાનો ભાઈ છે જ્યારે રાજા હતા, બરાબર, એના પછી યુધિષ્ઠિર મહારાજને એ જે રાજગાદી છે એ મળવી જોઈતી, બરાબર, કારણ કે બધાથી મોટા પણ હતા. પરંતુ અહીંયા આગળ એમને શું કર્યું? મારા અને પાંડુના, હે ને, કે જ્યારે જો આપણા ઘરમાં હોય તો કોઈ નાનો ભાઈ એક્સપાયર થઈ જાય તો એના બાળકો જે છે એના મોટા પપ્પાના જ અંડરમાં આવે, બરાબર, એની છત્રછાયામાં હોય તો એ પણ પોતાના જ કહેવાય, હે ને. તો અહીંયા શું કીધું? એને મારા અને પાંડુના, એટલે બંનેને અલગ કરી દીધા. તો શું કર્યું? એને દૂધના અંદર સાકરની જગ્યાએ, દૂધમાં જો સાકર ભળીને સરસ મજાની મીઠાઈ બની શકતી હતી, પણ શું કર્યું એમને? દૂધના અંદર લીંબુ, બરાબર, ખટાશ નાખી અને મામકા અને પાંડવા એ બંનેને અલગ કરી નાખ્યા. અને એ બંને શું કરે છે એવું પૂછે છે પાછા. તો તે યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યો છે, બરાબર. ઝૂમ ચેટમાં આપણે જવાબ તમે તમારી રીતે આપી શકો છો, ત્યાં સુધી અહીંયાથી મારી રીતે કહેવાનો ટ્રાય કરું છું. તો એની 3 પ્રકારની માનસિકતા છે. તો એ શંકાસ્પદ છે, ભયભીત છે અને પક્ષપાતી છે. શંકાસ્પદ છે, બરાબર. તો શું છે ભાઈ? ટેન્શન છે. તો કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિ છે, ધર્મક્ષેત્ર છે. હવે એને તો ખબર જ છે કે ભાઈ હું તો, મારા બાળકો તો અધર્મી જ છે, મને ખબર છે. પછી આપણી સેના કેવી રીતે જીતશે, બરાબર. ટેન્શન છે એને, શંકા છે કે ભાઈ આ ધર્મક્ષેત્ર છે અને મારા અધર્મી લોકો કેવી રીતે જીતશે. પછી ભયભીત છે, ભેદભાવ, હે ને, કે એને મારા અને પાંડુના એવી રીતે એને ભેદભાવ પણ કરી રાખ્યો છે. આસક્તિના કારણે, આસક્તિ અને પ્રેમ, બરાબર, એ બંનેમાં ડિફરન્સ છે, આપણે આગળ જોઈશું. અને પક્ષપાતી છે, હું અને મારું માનસિકતા અને ભૌતિક, બરાબર, કે જ્યારે એમને જ્યારે રાજગાદી પણ નથી મળીને, કારણ કે અંધ હતા, નિયમો હતા કે ભાઈ જે અંધ હોય એને રાજા ના બનાવી શકાય, બરાબર. તેમ છતાં જે પાંડુ રાજા હતા એમને એના જેટલી જ એને બહુ જ રિસ્પેક્ટ આપી હતી કે મારા જે ભાઈ છે એને એની સાથે એની સિંહાસનની બાજુમાં જ બેસાડતા
અને એને એવું પણ કીધું હતું કે જે આ જે છે ધૃતરાષ્ટ્ર, બરાબર, એને પણ તમારે મહારાજ કરીને જ સંબોધવાનું, હે ને? તો એવી જ રીતે એટલી રિસ્પેક્ટ આપી હતી, તેમ છતાં જે ધૃતરાષ્ટ્ર જે છે એમને સંતોષ નતો, બરાબર, ભૌતિક કે ના ભાઈ મારું, હે ને, મારું અને તારું. તો આસક્તિ અને સ્નેહ, તો અહીંયા આગળ આપણે જોઈએ તો આસક્તિ શું છે અને સ્નેહ શું છે. જો આસક્તિ છે ને એ કેવું હોય કે આપણે કોઈ વ્યક્તિ આપણા ફેવરેટ છે, બરાબર, આપણને કોઈ ગમે છે અથવા તો વહાલા છે, તો એ જે કાંઈ પણ કરશે ને એ બધામાં આપણે હા કરી દઈશું. એ કઈ ખરાબ પણ કરશે, નાનું બાળક હશે ને ક્યાંક જશે અને કોઈકને મારીને આવશે ને તો પણ એની મમ્મી એને લાડ કરશે કે પપ્પા લાડ કરશે, ઓ મારું બાળક તો કેટલું સારું છે ને આવું કરે છે, બરાબર. એ આસક્તિ છે. પણ જો સ્નેહ હશે ને તો શું કરશે, એને ઉલટાકનું મારશે, બરાબર, કે તું એ આવું કેમ કર્યું, બરાબર. તો જો આ ધૃતરાષ્ટ્ર જે છે પહેલેથી એના બાળકો પ્રત્યે શું હતું, એને આસક્તિ હતી, એટલા માટે જ તો એ અધર્મી થયા ને, અને એને ખબર હતી ને કેટલી બધી વાર એ લોકોએ પાંડવોને ઝેર આપ્યા, બાળી નાખવાની જે ચેષ્ટા કરી, હે ને, ત્યાં આગળ જે જુગારના અંદર પણ એના અંદર કેટલી બધી જે ચીટિંગ કરી, એ બધું જ ધૃતરાષ્ટ્રને ખબર હતી. એ પોતે રાજા હતો, એને ખબર હતી એ બધું આ રોકી શકતું હતું, પણ એને એવું ના કર્યું. કારણ કે એના બાળકો પ્રત્યે એને આસક્તિ હતી, અને એ આસક્તિના લીધે પછી શું થયું, અધર્મ પેદા થયો, બરાબર. તો એ આસક્તિ અને સ્નેહ, જો સ્નેહ હોય તો એવું ના થાય, બરાબર છે. તો સ્નેહ અને આસક્તિ આપણે આપણા લાઈફમાં પણ એપ્લાય કરવા જેવી વસ્તુ છે કે આપણે આપણા બાળકો હોય કે આપણા સગાવાલા કોઈ પણ હોય તો આપણને એમના પ્રત્યે આસક્તિ છે કે સ્નેહ છે એ આપણે જોવું જોઈએ, હે ને. નાના જયારે શું કહેવાય સન્ડે ના હોય ત્યારે આપણને આસક્તિ અને સ્નેહ ખૂબ જોવા મળે. મમ્મી છે ને મારી મારીને ઉઠાડે તો એ સ્નેહ હોય, અને જો આસક્તિ હોય તો કઈ વાંધો નહીં બેટા, આજે તું ઊંઘે છે ને બહુ ટાઈમ પછી, હે ને, સન્ડે છે, આરામ કર, બરાબર, આસક્તિ છે. તો ધૃતરાષ્ટ્ર, આપણા મનની સરખામણી કરું દુર્યોધન અને ધૃતરાષ્ટ્રની સાથે, બરાબર, તો આપણે પણ આસક્તિ અને સ્નેહ, મારું અને તારું. અત્યારે આપણે જોઈએ ને ધૃતરાષ્ટ્રએ જેવી રીતે કર્યું મારું અને તારું, બરાબર. તો અત્યારે આપણે ખાલી નાની અમથી મતલબ કે 1-2 વીઘા જમીનના અંદર પણ, હે ને, નાના અમથા જમીનના તો એ જવા દો, પણ મા બાપના રૂપિયા બેંકમાં પડેલા હોય ને એના માટે પણ શું કહેવાય, જયારે એક્સપાયર થઈ જાય ને એમના પેરેન્ટ્સ, એના પછી એવું કે ભાઈ આ તારું છે, આ મારું છે. એક્સપાયર થઈ ગયા એ તો છોડો, પણ જયારે એમને જીવતા હોય ને છેલ્લે સેવા કરવાની હોય ત્યારે રાખવાના હોય તેવું કે તારો પહેલો છોકરો નથી, એમની પાસે જાઓ, હે ને, આપણે એમના પણ ભાગલા પાડી દઈએ, બરાબર. તો એ શું છે, તારું અને મારું, બરાબર. તો એ ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ છે અહીંયા આગળ, કે આપણે આપણી લાઈફમાં એપ્લાય કરવી જોઈએ. તો અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ શું છે, અસંતોષ છે કે એને મહારાજ કરીને પણ એને કીધું હતું કે ભલે આંધળો છે, બરાબર, પણ એને એટલી જ રિસ્પેક્ટ હતી જેટલી પાંડુ રાજાની હતી. એ પાંડુ રાજા જે છે એ બધા જે કામકાજ છે એ બધું જ એમને પૂછીને પછી જ ડિસિઝન લેતા કે મારા મોટા ભાઈ જે કહેશે પછી, ભલે ખાલી ત્યાં રાજગાદી પર બેઠા હતા પણ એ બધું ડિસ્કશન પહેલા એમની સાથે કરતા. તેમ છતાં ધૃતરાષ્ટ્રને સંતોષ નતો, બરાબર, અસંતોષ હતો. અને એના પછી શું થયું, અધર્મ, બરાબર. એનાથી આસક્તિ થાય, અધર્મ, બરાબર, વધી જાય. અસંતોષ હોય ત્યાં અધર્મ આવી જાય. પછી શું છે, જો તેને યોગ્ય રીતે યુધિષ્ઠિરને સિંહાસન સોંપ્યું હોત તો શું પરિણામ આવ્યું? તમે લોકો ઝૂમ ચેટમાં જવાબ આપી શકો છો. જો એને આ બધું જ કઈ જ ના થયું હોત અને એને શાંતિથી ખાલી યુધિષ્ઠિરને આપી દીધું હોય સિંહાસન તો શું થતું, હે? તમે આન્સર આપી શકો છો, બરાબર. આવું કશું થયું જ ના હોત ને. તો 1.3, હે ને, અહીંયા ગાડી આપણને કોની, દુર્યોધનની માનસિકતા જોવા મળે છે. તો શું કે છે દુર્યોધન કે હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે, બરાબર. તો અહીંયા ગાડી પહેલા અધ્યાયના અંદર શ્રી કૃષ્ણ કશું જ નથી કહેતા, એમના વિશે એક પણ શ્લોક નથી, એ કઈ જ નથી કહેતા. એમને ખાલી કહેવાય ને કે આપણે પિક્ચર આપણે જયારે ચાલુ કરીએ અને જયારે હીરોની એન્ટ્રી થવાની હોય એન્ટ્રી પહેલા કોઈક સીન ક્રિએટ કરવામાં આવે, બરાબર. બસ એ સીન ક્રિએટ કરી રહ્યા છે કૃષ્ણ ભગવાન અહીંયા ગાડી, હે ને. તો એ સીન ક્રિએટ કરે છે. તો એના આગળ જોઈએ તો આપણે પાંડવોના પક્ષના અંદર છે ને 7 અક્ષોહિણી સેના હતી, અને દુર્યોધનના પક્ષમાં જોઈએ ને તો 11 અક્ષોહિણી સેના હતી, બરાબર. અને તેમ છતાં જયારે દુર્યોધન ત્યાં આગળ જોવા જાય છે કે ચાલો હવે હું તો આજે યુદ્ધ જીતી જ જવાનું છે, ચાલો મને જોવા દો શું છે, તો એ ખાલી એની જે સેના ખાલી 7 અક્ષોહિણી સેના અને એના અંદર 5 પાંડવોને અને એના યોદ્ધાઓને જોવે છે ને તો અંદર આવીને ભયભીત થઈ જાય છે, અને એની વાતો પરથી ખબર પડે છે કે શું કેવી રીતે કહેવા માંગે છે, બરાબર. કે શું કે છે એના ગુરુજનને આવીને, અંદર આવીને કે જુઓ મારા ગુરુ, પાંડુના પુત્રોની સેના, બરાબર, મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે, બરાબર.
તો શું છે, મોટી સેના. એને શું કીધું, એની પાસે તો ઓલરેડી 7 અક્ષોહિણી સેના છે, તેમ ત્યાં આગળ કેવી છે, 7 જ છે. તેમ છતાં ત્યાં આગળ જેટલા પણ યોદ્ધાઓ હતા એ ખૂબ શક્તિશાળી હતા. તે આ 11 ઉપર ભારે પડી શકે એમ હતા. ખાલી એના અંદરના 4-5 યોદ્ધાઓ એની આખી સેનાને ખતમ કરી નાખે, હે ને, એવા યોદ્ધાઓ હતા 5 પાંડવો સાથે, હે ને. તો એને શું કીધું કે આટલી મોટી સેનામાં તમારા બુદ્ધિશાળી શિષ્ય, બરાબર. તો અહીંયા આગળ ગુરુ દ્રોણ છે. ગુરુ દ્રોણ ને એવું કે છે કે એનો શિષ્ય કોણ હતો, દ્રુપદનો પુત્ર. દ્રુપદનો પુત્ર કોણ હતો, દૃષ્ટદ્યુમ્ન, બરાબર. તો અહીંયા આગળ એને એવું કીધું કે દ્રુપદનો પુત્ર, બરાબર. આમ આપણે યુદ્ધ કરવાનું હોય, બરાબર, તો યુદ્ધ કરવા માટે આપણે જો આપણા ગુરુ મહારાજ કોઈ પણ હોય તો એના આશીર્વાદ લેવા જાય. પણ અહીંયા આગળ શું કરે છે, એના ગુરુ મહારાજને મેણું મારે છે. શું મેણું મારે છે, કારણ કે ડરી ગયો છે, બરાબર. તો શું મેણું મારે છે કે દ્રુપદનો પુત્ર. દ્રુપદ અને દ્રોણાચાર્યની એક કહાની છે કે જ્યારે જે દ્રોણાચાર્ય જે છે ને, અને એ દ્રુપદ એ બંને છે ને સાથે ભણતા હતા, બરાબર, ગુરુકુળના અંદર. અને દ્રુપદ જે છે એ રાજા બનવાના હતા, અને આ જે છે બ્રાહ્મણ હતા, ગરીબ હતા. અને એ વખતે પછી એ બંને શું કહેવાય, સારા એવા ફ્રેન્ડ હતા. અને પછી એવું કીધું દ્રુપદે કે હું જ્યારે રાજા બનીશ ને ત્યારે મારી સાથે તું મારી પાસે આવજે, તને જોઈએ ને એટલું મારું અડધું રાજ્ય પણ આપી દઈશ, હે ને. પણ હવે આ તો જે દ્રોણાચાર્ય છે એ તો પોતે બધાને ભણાવતા ને એવું કરતા. એમનો છોકરો હતો, બરાબર, અશ્વત્થામા એમનો પુત્ર હતો. એમને ગરીબ હતા એટલે એકવાર એ છે ને દૂધ માંગે ને તો શું કરતા, એના અંદર લોટ મિક્સ કરી અને પાણીના અંદર પીવડાવી દે, કારણ કે વ્હાઈટ થઈ જાય તો એને દૂધ છે એવું સમજી જાય. ત્યારે દ્રોણાચાર્યને એવું થયું કે હું આટલો ગરીબ છું. પછી એને એના મિત્રની યાદ આવે છે અને પાછા દ્રુપદ પાસે જાય છે અને એવું કે છે કે તને યાદ છે ને, તું એ મને કીધું તું કે તને જ્યારે જરૂર હશે ત્યારે તું મારી પાસે આવજે એમ. તો મારે તારું રાજ્ય તો નતું જોઈતું, પણ મને ખાલી એકાદ ગાય પણ આપી દે તો પણ વાંધો નથી એમ. ત્યારે દ્રુપદ રાજા છે એને પોતાના સિંહાસનનો એવો જે ઈર્ષા, બરાબર, એવો પેલું આવી ગયું, ઈગો આવી ગયો. અને એને એવું કીધું કે કોણ એમ કે સમાનતા કોની સાથે થઈ શકે, સમાંતર હોય, બરાબર, કે તું તો હવે આટલો ગરીબ બ્રાહ્મણ છે અને હું તો રાજા છું, એમ કે મેં તો એવું કઈ કશું કીધું નથી, બરાબર. તો એવું ખૂબ અપમાન કરે છે એમનું. અને પછી દ્રોણાચાર્ય ત્યાંથી ને ત્યાંથી જ વિચારી લે છે કે આનો જે ઈગો છે એને તો હું મારીને રહીશ, બરાબર. તો એ ત્યાંથી નિશ્ચય કરે છે અને પછી જાય છે ભીષ્મ પિતામહ પાસે, હે ને. તો ભીષ્મ પિતામહને કહે છે કે તારા જેટલા પણ બાળકો છે ને, કૌરવો પાંડવો બધા છે, એને મારી પાસે શિક્ષા માટે મોકલજે. શિક્ષા માટે મોકલે છે. શિક્ષણ ખૂબ સારું આપે છે. અને એના પછી શું થાય છે, એને એવું કે છે કે હવે ગુરુ દક્ષિણા માંગે છે. તો ગુરુ દક્ષિણામાં શું માંગે છે કે જે દ્રુપદ છે એને તમારે બંદી બનાવીને લાવવાનું છે, બરાબર. તો આ કામ કૌરવો તો ના કરી શક્યા, તો પોતે ત્યાં જ બંદી બની ગયા. પણ જે પાંડવો છે એ દ્રુપદને બંદી બનાવીને લાવે છે અને દ્રોણાચાર્યની સામે પેશ કરે છે. દ્રોણાચાર્ય પછી શું કરે છે, એને બંદી બનાવીને લાવે છે ને તો એને છૂટો મૂકી દે છે કે જા આવે. એટલે હવે આ તો પેલો રાજા દ્રુપદ ક્ષત્રિય એને એમ કે ભાઈ કોઈ મને બંદી બનાવી દે, એના કરતા તો શું કે મને મારી નાખે તો સારું, પણ એના કરતા ખરાબ શું કે મને એમને છોડી દીધો, બરાબર. એટલે એનું તો ખૂબ પેલું એ થઈ ગયું કે આ તો બરાબર નથી. એટલે પછી ત્યાંથી એને શું કીધું કે અત્યારે મારી પાસે સમય નથી, પણ તારા મૃત્યુનું કારણ તો હું જ બનીશ. કે મારો જે પુત્ર છે, બરાબર, હું તને મારવા માટે સમર્થ નથી, પણ હું મારા એવા પુત્રને જન્મ આપીશ કે જે તને મારી નાખશે, બરાબર. તો દ્રુપદનો પુત્ર, બરાબર, એ શું કે યજ્ઞ કરે છે અને યજ્ઞમાંથી પછી દ્રુપદ દૃષ્ટદ્યુમ્નને પેદા કરે છે. અને એ દૃષ્ટદ્યુમ્નનો જે શું કહેવાય જન્મ જે છે એ દ્રોણાચાર્યને મારવા માટે થાય છે. અને દૃષ્ટદ્યુમ્નના ગુરુ પણ કોણ છે, એ પણ દ્રોણાચાર્ય છે. દ્રોણાચાર્યને ખબર હતી કે આ જ વ્યક્તિ મને મોટો થઈને મારવાનો છે, મારા મરણનું કારણ આ જ બનવાનું છે, પણ તેમ છતાં એને એની શિક્ષામાં કઈ પણ ખોટ રાખી નહીં, બરાબર. અને એને સારી રીતે એવી શિક્ષા આપી. તો અહીંયા ગાડી જે દુર્યોધન છે એવું જ કે છે કે દ્રુપદનો પુત્ર, બરાબર, મેનું મારે છે કે તારું મૃત્યુ માટે જેનું જન્મ થયો છે એ દ્રુપદનો પુત્ર, બરાબર. અને બુદ્ધિશાળી શિષ્ય તમારા કયા 5 પાંડવો, હે ને. તો આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે, હે ને. તો એવી રીતે અહીંયા ગાડી આપણને જે દુર્યોધનની માનસિકતા છે એ આપણને ખબર પડે છે. દુર્યોધનના રાજકીય વર્તનનું વિશ્લેષણ કરો, હે ને. તો એ શું કે છે, તો 1.3 ના અંદર કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ કે જેવી રીતે સોફ્ટ કોર્નર હોય, બરાબર. તો જે દ્રોણાચાર્ય છે, બરાબર, એને એવું હતું કે ભાઈ એને તો છે ને પાંડવો બહુ વાલા છે, એને તો એ પક્ષપાત ના કરે, મતલબ કે ત્યાં આગળ એની સાથે સારું સોફ્ટ કોર્નર ના હોય. એના માટે શું કે છે કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે પણ હળવાશ નહીં દાખવે, તેની ખાતરી કરવા માટે દૃષ્ટદ્યુમ્નને દ્રુપદનો પુત્ર દ્રોણનો શત્રુ કહે છે, બરાબર. દ્રુપદ પુત્ર એવું કીધું એને.
બાકી એ ડાયરેક્ટ પણ ધૃષ્ટદ્યુમ્ન કહી શકતો હતો ને, પણ એવું નહીં કીધું. બરાબર. પછી બીજું શું કીધું કે તેને પાંડવ પક્ષના તમામ મહાન નાયકોનો ઉલ્લેખ કર્યો, જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી દ્રોણાચાર્યને ખબર હતી કે સામે કોણ કોણ છે. બરાબર. એને પોતે જ એ લોકોને શિક્ષણ આપ્યું હતું, તો એને ખબર ના હોય કે કોનામાં કેટલી તાકાત હશે, હે ને? પણ તેમ છતાં અહીંયા ગાડી દુર્યોધન છે કેવું થઈ ગયો, ભયભીત થઈ ગયો હતો. એટલે એના તમામના નામ લઈને એને અંદર હતું કે આ કઈ ગડબડ ના કરી બેસે, હે ને? એટલા માટે એને એવી રીતે કીધું. પછી બ્રાહ્મણ શ્રેષ્ઠ, અને પછી શું કીધું? બ્રાહ્મણ. અહીંયા શિષ્ટાચાર પણ બતાવવામાં આવ્યો છે કે દુર્યોધન પાસે શિષ્ટાચાર હતું, તો સૌથી પહેલા શું કહેવાય? બ્રાહ્મણને કહેવાય. બરાબર. તો બ્રાહ્મણ શ્રેષ્ઠ કીધું. પછી એના પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો. બરાબર. આમ તો એના પહેલા તો કોણ, જે ભીષ્મ પિતામહ હતા એનાથી મોટા હતા ને, પણ એના પહેલા એને બ્રાહ્મણ શ્રેષ્ઠ કીધું, કારણ કે શિષ્ટાચાર. તો ક્ષત્રિય પહેલા કોણ આવે? બ્રાહ્મણ આવે. બરાબર. તો એ પ્રમાણે પણ અહીંયા ગાડી આપણને જોવા મળે. તો એની રાજકીય વર્તન, બરાબર, આપણે પોલિટિકલ માઇન્ડ જે છે દુર્યોધનનું, એ આપણને અહીંયા જોવા મળે છે કે એવી રીતે કેવું કે સામેવાળાને મેણું પણ મરાઈ જાય અને એને જે કેવું છે એ પણ કહી દેવાય. બરાબર. તો એ આપણને અહીંયા એનું રાજકીય વલણ આપણને જોવા મળે છે. પછી શું કર્યું એને કે તેને વિકર્ણ, બરાબર, દુર્યોધનનો સૌથી નાનો ભાઈ છે, એનો ઉલ્લેખ કર્યો. હવે જ્યારે દ્રૌપદીનું જે ચીરહરણ થતું હતું ત્યારે ખાલી વિકર્ણ જ એવો હતો કે જે આ લોકોના પક્ષમાં હતો. ખાલી એક જ વ્યક્તિ એવું બોલ્યું હતું કે આ બધું એના અગેન્સ્ટમાં હતું. બરાબર. તો એને તેની તરફે લડવા માટે પ્રેરિત કરવા માટે, બરાબર. પછી તેને કહ્યું કે બીજા ઘણા એવા વીરો છે કે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને લશ્કરી વિજ્ઞાનમાં અનુભવી છે. અહીંયા ગાડી જેટલા પણ ભેગા થયા હતા સેના માટે? યુદ્ધ માટે ભેગા થયા હતા. બરાબર. પણ અહીંયા ગાડી એને શું કીધું? મારા માટે. એને ઘણા વીરો છે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. બરાબર. પછી અમારી શક્તિ અમાપ છે અને અમે દાદા ભીષ્મ દ્વારા સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ. હા ને? જ્યારે ભીષ્મ દ્વારા સાવચેતી પૂર્વક રક્ષિત પાંડવોની શક્તિ મર્યાદિત છે. પાપ કર્મ કરનારને હણી શકાય? અહીંયા ભગવદ્ ગીતા શું કે છે? હા, હે ને? હણી શકાય. તો કયા કયા 6 પ્રકારના આતતાઈઓ છે? કયા કયા છે? તો એક આગ લગાડનાર, બરાબર. તો આગ ઝેર આપનાર. તો દુર્યોધને ભીમને ઝેરી લાડુ ખવડાવ્યા હતા. બરાબર. આપણને એવું થાય કે કૌરવોને કેમ મારવા છે? બરાબર. કેમ આપણે હણી શકાય? યુદ્ધ શું કામ થયું? હે ને? આપણે તો કહીએ ને કે અહિંસા કરવી જોઈએ, હે ને? કે હિંસા ના કરવી જોઈએ. તો અહીંયા ગાડી એ પણ અધૂરો શ્લોક છે, હે ને? તો અહીંયા ગાડી શું છે કે જે હિંસા કરે છે, કેવા કેવા પ્રકારના લોકો છે કે જેને મારવા એ પણ ધર્મનું કામ છે. તો પહેલું ઝેર આપનાર, કે જે વ્યક્તિ ઝેર આપે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દુર્યોધને ભીમને ઝેરી લાડુ ખવડાવ્યા હતા. આગ લગાડનાર અને જે ઘાતક હથિયારોથી હુમલો કરે છે. બરાબર. તો દુર્યોધને પાંડવો માટે લાખનું ઘર બંધાવવાની વ્યવસ્થા કરી અને જ્યારે તેઓ હુમલો કરવા તૈયાર હતા ત્યારે તેને સળગાવી દેવાનું કાવતરું કર્યું. બરાબર. પછી એક ચોર, તો શકુનીએ પાસાની રમતમાં છેતરપિંડી કરી, ચોરી કરી. પછી જે બીજાની જમીન પર કબજો કરે એને એવું કીધું કે ભાઈ હું તો આટલું એક કહેવાય ને આટલો પણ જમીનનો ટુકડો તમને નહીં આપું. બરાબર. એટલે બધી જ સંપત્તિ ઉપર કબજો જમાવ્યો. જે બીજાની પત્નીનું અપહરણ કરે, બરાબર, છેવટે શું કર્યું? તો એને દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, હે ને? તો આટલા જે 6 પ્રકારના આતતાઈઓ છે એને હણી શકાય છે. બરાબર. એનામાં કોઈ જ પાપ નથી. તો હવે આ અલગ અલગ શંખના, હવે શંખની વાત આવે છે તો અલગ અલગ શંખ ફૂંકવાના ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતાથી ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. અને અહીંયા ગાડી આપણને જોવાય કે એક અર્જુન પાસે છે અને એક શ્રી કૃષ્ણ પાસે છે, જે અલગ અલગ શંખના નામ પણ છે. બરાબર. તો કૃષ્ણ પાસે છે એ કયો શંખ છે? પંચજન્ય. અને જે અર્જુન પાસે છે દેવદત્ત. બરાબર. તો એ શંખ, જે શંખની પણ એક અલગ વિશેષતાઓ છે કે ખાલી એક શંખ ફૂંકવાથી સામેવાળા કેટલાય લાખો વ્યક્તિઓ છે એમને ખાલી અવાજથી જ લોકો ત્યાં મૂર્છિત થઈ જતા હોય છે. બરાબર. તો અહીંયા શંખની પણ વાત આવે છે. આપણે બધા પાંડવોને જાણીએ છીએ, તેમને યુદ્ધ જીત્યું. પાંડવોના વિજય ચિહ્નો શું છે? ને આપણને બધાને ખબર છે, મહાભારત આપણે જોઈ જ હશે. યુદ્ધ કોણ જીત્યું હતું એ પણ કીધું છે, પણ કેમ જીત્યા? બરાબર. તો એના માટે 5 જે શું કહેવાય કારણો છે યુદ્ધ જીતવા માટેના. તમે લોકો ઝૂમ ચેટમાં જવાબ આપી શકો છો, ત્યાં સુધી આપણે આગળ જઈએ. તો શું છે કે ધર્મક્ષેત્ર, બરાબર, જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર યુદ્ધ કરતા હતા. એક પહેલું છે તો શું હતું? પાંડવો ધર્મના પક્ષમાં લડાઈ કરતા હતા એટલા માટે લોકો જીત્યા. બીજું દિવ્ય રથ, બરાબર. દિવ્ય રથ એમને કોના તરફથી આપવામાં આવ્યો હતો? અગ્નિદેવ તરફથી. બરાબર. તો એ દિવ્ય રથ પણ છે એનું કારણ. પછી કપિધ્વજ અહીંયા ગાડી આપણને જોવાય છે, હે ને? હનુમાનજી,
હે ને? તો એ હનુમાનજી જે છે અહીંયા ગાડી સાક્ષાત બિરાજમાન હતા. જ્યાં ગાડી રામ હોય અને ત્યાં હનુમાનજી ના હોય એવું બની જ ના શકે ને. શ્રી કૃષ્ણ રામ છે, બરાબર? તો અહીંયા ગાડી એમની સાથે હંમેશા જ રહે છે ભગવાન. તો જ્યાં હનુમાનજી ખુદ હોય ત્યાં ગાડી ક્યારેય કોઈનો શું કહેવાય હાર થતી નથી, બરાબર? પછી શંખનાદ, હે ને? અલગ અલગ જે કૃષ્ણ ભગવાનનો શંખ છે, આમનો શંખ છે, અર્જુનજીનો શંખ છે. તો એ શંખનાદ જે છે, બરાબર, એનાથી પણ. પછી ગાંડીવ, પશુપતાસ્ત્ર, બરાબર? જે અર્જુન પાસે જે પશુપતાસ્ત્ર હતું એ શિવજીએ આપેલું હતું એમને, હે ને? એ ખૂબ શક્તિશાળી હતું. ત્યક્ત જીવિતા, પછી મોક્ષદા એકાદશી. આજે પણ અપરા એકાદશી છે, એ દિવસે એકાદશી હતી મોક્ષદા એકાદશી, બરાબર? પછી ભાગ્યલક્ષ્મી, જ્યાં વિષ્ણુ હોય, બરાબર, ત્યાં આગળ લક્ષ્મી હોય જ. ભાગ્યલક્ષ્મી એમની સાથે હશું અને ઋષિકેશ ભગવાન પોતે, હે ને? તો આટલા કારણો છે કે જેના લીધે પાંડવો યુદ્ધ જીતી શક્યા. હવે અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો અને તેની નમ્રતા અથવા દયાળુ સ્વભાવને કારણે, બરાબર? તો એના કયા કયા લક્ષણો છે? તો શું થયું? આ બધું જ જોયું, ત્યાં આગળ બધી સિચ્યુએશન કમ્પ્લીટ થઈ ગઈ. આપણે ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈ લીધી, આપણે દુર્યોધનની માનસિકતા જોઈ લીધી, બરાબર? શંખ ફૂંકાઈ ગયા. હવે ત્યાં આગળ હવે થવાનું શું છે? હવે ખાલી ત્યાં ખાલી કહેવાય ને કે યુદ્ધ આરંભ કરવાનું જ ખાલી બાકી હતું, બરાબર? શંખ ફૂંકાઈ ગયા હતા, બધી તૈયારી થઈ ગઈ હતી. અને એના પછી અર્જુનજી શું કે છે કે મને આ બંને સેનાઓની વચ્ચે લઈ જાઓ, મારે જોવું છે, બરાબર? અને જ્યારે એ બંને સેનાઓની વચ્ચે જાય છે ત્યારે એના સામેના બધા જ જે એના ગુરુજનો છે, એના પોતાના સગાવાલાઓ છે, એ બધાને જોઈ અને અર્જુનજીના જે મનમાં જે છે, બરાબર, ત્યાં શું થયું, એમની સાથે શું થયું એનું વર્ણન કરે છે. તો એનું શું થાય છે? તો અંગો કંપન કરે છે, ધ્રુજી ઉઠ્યા છે, મોં સુકાઈ ગયા છે, આખું શરીર ધ્રુજે છે, રૂવાડા ઉભા થઈ ગયા છે, હાથ ગાંડીવ ધનુષ્ય સરકી, હાથમાં જે ધનુષ્ય હતું એ પણ કેવું છે? સરકી ગયું છે, ત્વચામાં બળતરા થવા લાગ્યા છે, પગ ઉભા રહેવામાં અસમર્થ છે અને મન કેવું છે? ચંચળ થઈ ગયું છે, બરાબર? સામે આ બધાને જોઈને આપણને પણ આ બધી વસ્તુ થાય છે ને. જ્યારે આપણે ક્યારેક કોઈક એવી સિચ્યુએશનમાં આવે ત્યારે આવા જ લક્ષણો આપણને થાય છે. જ્યારે આપણે બહુ એન્ઝાયટીમાં હોય, ટેન્શનમાં હોય, તાણ હોય, બરાબર? તાણના લક્ષણ છે ને અહીંયા આગળ. તો એમને ટેન્શન આવ્યું, તાણ, તે હવે આ બધું થાય છે તો હવે શું કરવું, બરાબર? તો કયા કયા હતા લક્ષણો? તો પહેલું હતું કરુણા, બરાબર? બીજું કોઈ આનંદ નથી. પછી ત્રીજું પાપ, ચોથું કૌટુંબિક પરંપરાઓનો નાશ અને પાંચમું છે અનિર્ણાયકતા, બરાબર? આટલા 5 કારણો છે અર્જુનજીના યુદ્ધ ન કરવા માટેના. આગળ અત્યારે આપણે આ જોયું, એના લક્ષણો હતા અને આ કારણો છે. આ કારણના લીધે એને પેલા બધા લક્ષણો આયા છે. જો અહીંયા આગળ આપણને આ શું પણ જોવાઈ જાય છે, હે ને? તો કરુણા છે. તો કરુણા કેમ, બરાબર? તો અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્ર અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ ગયું છે, બરાબર? કરુણા કોને હોય? જે ભક્ત હોય એને, હે ને? કે સામેવાળા વ્યક્તિનું કોઈ પણ ખરાબ ના જોઈ શકે. કઈ ખરાબ થતું હોય તો એને કરુણા આવે, દયા આવે, બરાબર? તો એને જોઈ શકતો નથી. પછી બીજું, કોઈ આનંદ નથી. તો આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાથી કોઈ કલ્યાણકારી કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે, બરાબર? તો એને એવું છે કે ભાઈ મારે આ જે કંઈ પણ લેવાનું છે, રાજ્ય લેવાનું છે, પણ આ બધાને હું મારી નાખીશ, પછી એ રાજ્યનું હું કરીશ શું? હું કોને બતાવીશ, હે ને? એવું પણ છે અહીંયા ગાડી. તો એને કોઈ આનંદ નથી, એ જીતીને પણ પછી મારે શું કરવું છે, બરાબર? પછી એ કે છે કે પાપ, પછી ચલો આ છે, પછી કે પાપ, આ બધાને મારીને, બરાબર? તો આવા આક્રમણકારોને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી, બરાબર? આટલા બધા લોકોને હું મારીશ, અને મારા માટે, અમારી ખાલી આ વસ્તુઓના માટે અહીંયા ગાડી આ બધું યુદ્ધ થઈ રહ્યું છે, કેટલા બધા લોકો હણાઈ જશે, એનું પાપ પણ મને લાગશે. પછી બીજું કૌટુંબિક પરંપરાઓ, તો સામેવાળા જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા હણાઈ જશે તો એમના ઘરે જે પણ સ્ત્રીઓ છે, બરાબર, એમના બાળકો છે, કૌટુંબિક પરંપરા એમને આગળનું બધું શીખવશે કોણ, હે ને? તો એ કૌટુંબિક પરંપરાનો નાશ થાય તો એ આ બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય, બરાબર? જો ઘરનું કોઈ મેઇન વ્યક્તિ ના હોય તો બીજી બધી જે વસ્તુઓ જે ખબર હોય, બરાબર, પરંપરામાં આવતું હોય, પરંપરા વસ્તુ જતી રહે, પછી બધા ક્યાં હોય? અધર્મને આગળ લઈ જાય. અનિર્ણાયકતા, હવે ખબર નથી પડતી. ન તો આપણને આ 2 પોઈન્ટ 6 માં આવે છે, બીજા અધ્યાયમાં આવે છે, આગળ આપણે જોઈશું. તો ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતવું. ધૃતરાષ્ટ્રના પુત્ર જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ,
તે હવે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા છે. બરાબર, શું કરવું ખબર નથી પડતી. એ લોકોને મારી નાખવા કે પછી એમના દ્વારા હણાઈ જવું. બરાબર, તો આ 5 કારણો છે. અહીંયા ગાડી આપણા જે લેવલ 1 ના અંદર પહેલું જે ભગવદ્ ગીતાનો અધ્યાય છે એ પહેલા અધ્યાયના અંદર આપણે આટલું જ જોવાનું છે કે હવે આગળનું જે સ્ટેજ છે પ્રિપેર થઈ ગયું છે. બરાબર, ભગવદ્ ગીતાનું ભગવાન હવે બોલશે અધ્યાય 2 માં, અને કે હવે આટલી વસ્તુ છે આપણી પોતાની લાઈફમાં પણ આ જ બધી વસ્તુઓ છે જેના કારણે આપણે ક્યાંક ને ક્યાંક અટકી જતા હોઈએ છીએ. તો અહીંયા આપણું ચેપ્ટર 1 કન્ક્લુડ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. हरे कृष्णा હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હોસ્ટ નું કોના પાસે છે? મને જોવા જ નથી. માતાજી તમે જ છો. અચ્છા. તો મેં મને લાઈવ એન્ડ કરવાનું મળી નથી રહ્યું અહીંયા. હોસ્ટ તો માતાજી તમે જ છો. એક જ મિનિટ. માતાજી તમારો વિડીયો ને જે એ ચાલુ છે ને એમાં જ છો તમે હોસ્ટ. હા હા હા, એક જ મિનિટ. એક જ મિનિટ.